नमो अरिहन्ताणम् ॐ नमो सिद्धाणम् ॐ नमो आयर्याणम् ॐ नमो वज्रायाणम् ॐ नमो लोये सवसाहुणम्। ऐसो पंच नमुक्कारो सव पावपणासणो मंगलाणं च सवेसिं पढ़मं हवै मंगलम्। अहो अहो श्री सद्गुरु करुणा सिंधु अपार, आपामर पर प्रभु कर्यो अहो अहो उपकार। शू प्रभु चरण कने धरूं आत्मा थी सोही, ते तो प्रभुए आपियो वर तू चरणाधीन। आदेहादि आज थी वर तो प्रभु आधीन। दास दास हूँ दास छूं आप प्रभु नो दीन। षट स्थानक समझाविने भिन्न बताव्यो ज्ञान थकी तरवार हे उपकार अमार। जे स्वरूप समझा विना पाम्यो दुख अनंत। समझाव्यूं ते पदे नमो श्री सद्गुरु भगवन। परम पुरुष प्रभु सद्गुरु परम ज्ञान सुखधाम। जेने आप्यूं भान निज तेने सदा प्रणाम। देह छता जेनी दशा वर्ते देहाती। ते ज्ञानी ना चरण मां हो वंदन अग्नि। आज्ञानी ना चरण मां हो वंदन अग्नि। हे परम कृपाळु देव, जन्म जरा मरणादि सर्व दुखोनो अत्यंत क्षय करनारो एवो वितराग पुरुषनो मूળ માર્ગ આપ શ્રીમદે અનંત કૃપા કરી મને આપ્યો। તે અનંત ઉપકારનો પ્રત્યુપકાર વાળવા હું સર્વથા અસમર્થ છું। વળી આપ શ્રીમદ કંઈ પણ લેવાને સર્વથા નિસ્પૃહ છો, જેથી હું મન વચન કાયાની એકાગ્રતાથી આપના ચરણારવિંદમાં નમસ્કાર કરું છું। આપની પરમ ભક્તિ અને વિતરાગ પુરુષના મૂળ ધર્મની ઉપાસના મારા હૃદયને વિશે ભવ પર્યંત અખંડ જાગૃત રહો એટલું માંગું છું। તે સફળ થાઓ, સફળ થાઓ, સફળ થાઓ। ઓમ શાંતિ
શાંતિ શાંતિ. મહામના પરમ ભક્ત કુમારપાલ રાજાએ પ્રભુના ચરણોમાં પેશ કરી છે નાની હૃદયંગમ પ્રાર્થના. આત્મનિંદા દ્વાત્રિંશિકા. આંસુ ઝરતી આંખોની બત્રીસી, જેના અવલંબને આજે આપણે હૃદયને નિર્મળ કરશું. આશરે 950 વર્ષ પૂર્વે રાજા કુમારપાલને મળ્યા હતા કલિકાલ સર્વજ્ઞ આચાર્ય શ્રી હેમચંદ્ર સુરીજી, જેમની પ્રબળ નિશ્રામાં તેઓએ જૈન ધર્મ અંગીકાર કરી જીન શાસનની રૂઢિ પ્રભાવના કરી. જેમની આ રચના થકી આપણે ભાવ શુદ્ધિ કરશું એ રાજા કુમારપાલની શાસન ભક્તિ અને ધર્મ પ્રેમ કેવો હતો. તેઓએ પોતાના 18 રાજ્યોમાં તથા 14 મિત્ર રાજ્યોમાં સર્વત્ર જીવ હિંસા પર સંપૂર્ણ પ્રતિબંધ લાદી અમારી પ્રવર્તન કરાવ્યું હતું. 1400 જીન મંદિરો બંધાવ્યા, 1600 જીન મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. 21 જ્ઞાન ભંડારો એટલે કે લાઇબ્રેરીઓ સ્થાપિત કરી હતી. 45 આગમોના 7 સેટનું સુવર્ણ અક્ષરોમાં પ્રતિલેખન કરાવ્યું હતું. The prayer to the Lord is filled with the pathos of repentance and the seeking of forgiveness, but it is also filled with a great impetus for liberation, born from deep faith and a sense of security that by the Lord's grace he will be freed of ignorance. કુમારપાલ રાજા સૌ પ્રથમ પ્રભુની સ્તુતિ કરતા કહે છે, સમવસરણમાં બિરાજમાન અનંત ઐશ્વર્યના સ્વામી એવા મારા ભગવાન, ચરણોમાં ઝુકેલ દેવેન્દ્રોના મુકટોના મણિઓના જળાહળા તેજથી પ્રભુનું પાદપીઠ કાંતિથી ઝળકી રહ્યું છે. પ્રભુ મારા નાથ, જેઓ ત્રણેય લોકના પ્રાણીઓના બંધુ છે, જેમના કલ્યાણક અવસરે ક્ષણવાર માટે નારકીના જીવો પણ સુખનો અનુભવ કરે, શાતા પામે એવો જેમની કરુણાનો પ્રભાવ છે, એવા હે દેવાધિદેવ, આપ સદા જયવંત વર્તો, જયવંત વર્તો. सर्वे सुरेन्द्रो नानमेला, मुकुट तेना जे मणि, तेना प्रकाशे जड़ हड़े, पादपीठ जे तेना धणी. आ विश्वना दुखो बधाए छेदनारा हे प्रभु. जय जय थजो जगबंधु तुम, इम सर्वदाई छो विभु. जय जय थजो जगबंधु तुम, इम सर्वदाई छो विभु. અહો, તેમની ભક્તિ અને ધર્મનિષ્ઠાને જાણવાનું મન થાય કે આ રચના પાછળનું શું કારણ હતું. રાજા કુમારપાળાએ જૈન ધર્મ સ્વીકાર્યો એ પહેલાં માંસ ભક્ષણ કરેલું, જેના પ્રાયશ્ચિત રૂપે ધર્મગુરુ હેમચંદ્રાચાર્યજી પાસે જઈ પોતાના 32 દાંત, જેના થકી માંસાહાર થયો છે, એ તોડી પાડવા આજ્ઞા માંગી. સુરીજીએ કહ્યું, નિત્ય
32 અધ્યાયનો સ્વાધ્યાય કરવાથી આપની ભાવ શુદ્ધિ થશે. વિતરાગ સ્તોત્રના 20 પ્રકાશ તથા યોગ શાસ્ત્રના 12 એમ 32 પ્રકાશ સુરીજીએ કુમારપાળ રાજા માટે રચ્યા, જેના સ્વાધ્યાય પછી જ તેઓ ભોજન કરતા. પ્રાયશ્ચિત રૂપે 32 માળ ઊંચું તારંગાજીનું દેરાસર બંધાવ્યું અને પ્રાયશ્ચિત રૂપે એમણે રચી આ આત્મનિંદા દ્વાત્રિંશિકા. દેવ, તમારી સ્તવના કરીએ ને મારા જન્મોના પાપ ચૂર ચૂર થઈ જાય. અંધારું ગમે તેવું ગાઢ હોય, સૂર્ય જળાહળા થઈને પ્રકાશે એટલે અંધકાર ગાયબ. તેમ આપ મારા મન મંદિરમાં પધારો. પાપ અંધકારનું પછી શું ગજું? ઇતની ભૂમિ પ્રભુ તુમ હી આણ્યો. હું થાકીને હારી જાઉં મારાથી, મારી વૃત્તિઓથી, ત્યાં તમે વ્હાલથી ઉચકી લ્યો છો. કેટલો બધો ઉપકાર પ્રભુ! આપ સંસાર રૂપી મહા અટવીને પહેલે પાર લઈ જનાર સાર્થવાહ. મારે અટવીને પહેલે પાર જવું છે. હું આપને શરણે આવ્યો છું ને છતાં આ આંતર શત્રુઓ મારી આત્મશુદ્ધિને કેમ લૂંટી શકે? મારી હતાશા ત્યારે બેવડાઈ જાય છે. એક બાજુ આપનું એ પરમ ઐશ્વર્ય એને હું જાણું, અને બીજી બાજુ મારી સાધનાને ધોળે દિવસે આસક્તિના પૂરમાં વહી જતી નજરે જોઉં છું. વિષય વાસનાના પૂર્વ સંસ્કારોના જોરદાર વહેણમાં એ વહી જાય, પણ તમારા જેવા નાથ જેને મળ્યા હોય તે કેમ લપસી શકે? હે કૃપાળુ, તમારી માત્ર એક કરુણા દ્રષ્ટિ અને મને રક્ષા કવચ પૂરું મળી જાય. મારે જાવું છે પહેલે પાર. મારી સાધનાને વિષય કશાયના ચોરો નષ્ટ ભ્રષ્ટ કરી શકે જ કેમ? રક્ષા કરો નાથ, રક્ષા કરો. O Lord, I am ambling amid thorns and prickly shrubs of desires, wandering in the wilderness of passions. Who besides you can grant me deliverance? After wandering in the ocean of transmigration since aeons, I amassed enough merit to have met you. But so filled am I with demerits, I did not serve you. Oh, what utter folly! Not knowing the ABCs of devotion, it is indeed a miracle that I have even reached till here. You have made this happen. Your showers of grace have drenched me. મારો કોઈ પુરુષાર્થ નહીં, અને આપ મારા પર અનરાધાર વરસી પડો. આપનો વરદ હાથ મારા માથે ફરતો અનુભવી કેટલો તો હું બડભાગી બન્યો છું. પણ મેં આપની ભક્તિ બિલકુલ ન કરી. ન ભક્તિથી નમન કર્યા, ન સ્તવના કરી, ન પૂજન, ન સેવના. ભક્તિ માર્ગનો પ્રવેશ ન થયો, ન ભજનનું દૃઢ ભાન રહ્યું નાથ. वितराग हे कृत कृत्य भगवन आपने शुवीनवु हूँ मूर्ख छो महाराज जेथी शक्तिहीन छतास्तवु शो अर्थी वर्ग यथार्थ स्वामीनो स्वरूप कही शके पण प्रभो पूरी भक्ति पासे युक्तियो यना घटे પ્રાણી તણા પાપો ઘણા ભે
ભેગા કરેલા જે ભવે ક્ષીણ થાય છે ક્ષણમાં બધા તે આપને સારે સ્તવે અતિ ગાઢ અંધારા તણું પણ સૂર્ય પાસે શું ગજું એમ જાણીને આનંદથી હું આપને નીતે ભજું. रूप महाटवीना सार्थवाह प्रभु तमे मुक्ति पुरी जावातणी इच्छा अतिशय छे मने आश्रय कर्यो तेथी प्रभु तुझ तोय आंतर तस्करो मुझ रत्न त्रय लूटे विभु रक्षा करो रक्षा करो. बहुकाળ આ સંસાર સાગરમાં પ્રભુ હું સંચર્યો થઈ પુણ્ય રાશિ એકઠી ત્યારે જીનેશ્વર તું મળ્યો પણ પાપ કર્મ ભરેલું મેં સેવા સરસ નવ આદરી શુભ યોગને પામ્યા છતાં મેં મૂર્ખતા બહુએ કરી. દેવ, તમારી આજ્ઞા પાલનના આનંદમાં ક્યારે ઝૂમીશું? મમત્વ વગેરે સંસારના કારણોને છોડીને ક્યારે આત્મા ભણી વૃદ્ધિ કરીશ? દેવ, તારી આજ્ઞાના અમૃતને પીધા કરવું છે. ઈચ્છાના ઝેર કટોરા ઘણી વાર પીધા, ત્રસ્ત થયો છું એથી બહુ. કેટલી તો પીડા અનુભવી છે મેં. તારી પ્રીતિ ભક્તિના જળમાં ઈચ્છારૂપી મીઠાનો ગાંગડો નાખ્યો ને મીઠું મધ જળ ખારા ઓસ નીરમાં પલટાઈ ગયું. મારી ઈચ્છાઓનો જ નાશ થાય એવું કંઈ કરો ને ભગવાન. પ્રભુ, આપની ચરણ સેવાના બળે હું સાધનાના આ પડાવે પહોંચ્યો છું. છતાં કામનાઓ વાસનાઓ મને અકાર્યમાં પરાણે નાખે છે. હું શું કરું કહો તો? કેવા શીતળ તમારા ચરણ! આટલું બધું તમે મને આપ્યું દેવ, પણ છતાં હું એ તમારા દાનને કેમ નથી ઝીલી શકતો? શુભ ભાવોની ધારા ચાલતી હોય અને આસક્તિ કે કશાયની ધારા એને ખંડિત કરી નાખે. માંડ સ્થિર થયું હોય મન અને એકાદ નિમિત્ત મળે ને ફરી કુંડાળા જ કુંડાળા અસ્થિરતા. શું કરું આ મનનું કહો તો? મારું મન કર્યા કરે છે અજંપાને રસ્તે નર્યો રઝળપાટ, અને ભેગો થાય છે નર્યો મેલ નરી મલિનતા. સ્વચ્છતાનું નામો નિશાન નથી. કયા જળથી તમે ધોશો મારા મનને દેવ? અને ફરી પાછું હતું એવું ને એવું સ્વચ્છ નવું નક્કોર કરી દેશો? હું રાહ જોઉં છું એ કૃપા ગંગાના જળની. Wandering in this world since time immemorial, I have never really beheld you. Had I done so, how could I have ever continued moving to and fro in lowly forms of existence like hell? O Lord, have I even seen you?
If so, how has my transmigration continued? I may have seen you with these physical eyes, heard you as well, but my inner vision did not open. I did not truly behold you. My veil of delusion did not slip away. અસીમ કરુણાના ભંડાર, શરણ્ય, પુણ્ય, પવિત્ર, સર્વજ્ઞ, નિષ્કંટક શાસન જેમનું ચાલે છે એવા વિશ્વનાથ પ્રભુ, દીન, હતાશ અને શરણે આવેલા મને કામરૂપી ચોરોના ત્રાસમાંથી બચાવો. પ્રભુ, આપના જેવો સમર્થ નાથ મેં ક્યાંય મેળવ્યો નથી. વાસુદેવના ચક્રથી જેમ શત્રુદળ નાશ પામે, તેમ આપની આજ્ઞારૂપી ચક્રથી આંતરશત્રુઓ દૂર હટે. પણ હે નાથ, હે મારા કૃપાળુ, મેં તો આપની આજ્ઞાની જ અવગણના કરી. કુબુદ્ધિ અને કુમતિને વશ થઈ. મારું શું થશે? Eventually, why am I drifting in the currents of desires and passions? In spite of your warmth, your compassion, the strength of closeness at a feeling level with you, my Sadguru, I am still unmindful. I am unable to adhere to the life belt of your commands. The currents of desires and passions loosen my firm hold, and I start drifting. O Krupalu, without you, ultimately, who will break my circle of misdeeds? You are my only support. આપ દેવોના દેવ છો, મહેશ્વર છો, બુદ્ધ છો, ત્રણ વિશ્વના નેતા છો. તેથી આંતર શત્રુઓના મારથી ત્રસ્ત હું આપને શરણે આવ્યો છું. ક્યારે પ્રભુ સંસાર કારણ સર્વ મમતા છોડીને આજ્ઞા પ્રમાણે આપની મન તત્વ જ્ઞાને જોડીને રમેશ આત્મ વિશે વિભો નિરપેક્ષ વૃત્તિ થઈ સદા ત્યજીશ ઈચ્છા મુક્તિની પણ સંત થઈને હું કદા. હું દીન થી પણ હીન પણ તુમ ચરણ સેવાને બળે આવ્યો અહીં ઊંચી હદે જે પૂર્ણ પુણ્ય થકી મળે તો પણ હઠીલી પાપિકામાં તણી ટોળી મને અકાર્યમાં પ્રેરે પરાણે પીડતી નિર્દયપણે. સંસાર રૂપ સમુદ્રમાં ભમતા અનાદિકાળથી હું માનું છું કે આપ કદી મુજ દ્રષ્ટિએ આવ્યા નથી. નહીતર નરકની વેદના સીમા વિનાની મેં પ્રભુ બહુ દુઃખથી જે ભોગવી તે કેમ હું પામું વિભુ. નિસીમ કરુણાધાર છો, છો આપ શરણ પવિત્ર છો, સર્વજ્ઞ છો, નિર્દોષ છો ને સર્વ જગના નાથ છો. હું દીન છું, હિંમત રહિત થઈ શરણે આવ્યો આપને. આ કામરૂપી ભિલ્લથી રક્ષો મને, રક્ષો મને. પ્રભુ દેવના
सत्य शंकर छो तमे छो बुद्धने आवेश्वत्रयना छो तमे नायक पणे हे कारणे आंतर रिपु समुदाय थी पीड़ेल हूँ हे नाथ तुम पासे रड़ीने हार्दना दुखो कहूँ। હે દેવ, આપના મુખેથી વહેતા શબ્દો સાંભળું છું ને સુંદર ભાવોની દુનિયામાં પહોંચી જાઉં છું, પણ પેલા ભીતરના દુશ્મનો મારા સુખને સહન કરી શકતા નથી. આ કેવી અસહાય સ્થિતિ! હું જાણું છું કે ખોટું કાર્ય કરી રહ્યો છું. આપનું આલંબન હોવા છતાં હું એ પાપના વહેણમાં ઘસડાયા કરું છું. મુખથી જ્ઞાન કથે અને અંતર છૂટ્યો ન મોહ એવી દયામણી સ્થિતિ. દુશ્મનોને મારા માન્યા, સારા માન્યા. નાથ, તમારા શરણે આવ્યો છું. અભય દયાણમ મને રક્ષો. હે કૃપાળુ, શરીરમાં મમત્વનો ત્યાગ, શ્રદ્ધા વડે પવિત્ર થયેલ વિવેક, સમશત્રુ મિત્રતા આદિને પામીને હું ક્યારે સંયમ પથ પર ચાલીશ? એક સત્પુરુષ અને સત્પુરુષની પ્રેમ સંપત્તિ વિના બીજું કંઈ જ રૂચે નહીં એવો વૈરાગ્ય ક્યારે જાગશે નાથ? Every moment I want to remember only you. Such is the resolve in one corner of my mind, and yet, intoxicated by delusion, this resolve dampens. The minute I forget you, the inner enemies pounce on me. Please sever these ties. I have taken refuge in you, only in you. Save me. O Lord, are you listening? You are listening to my appeals, right? This mind, either it sways and takes me to the past or into the future. It just doesn't let me stay in the untainted present. Take away this mind of mine, O Lord, or give me such swiftness that I can leave the mind behind and reach your lotus feet. આપ મારા દેવ છો. આપે દર્શાવેલ ધર્મ જ મારો ધર્મ છે. આટલું જ કહેવું છે નાથ. આ દાસની ઉપેક્ષા ન કરશો. જગત આખાની ઉપેક્ષા હું સહી શકું તેમ છું, તમારી નહીં. બધા જ પ્રાણીઓને સઘળાય કર્મોથી મુક્ત કરાવવાની આપની શક્તિ અને આપના ચરણોમાં પડેલા આપના આ દાસને આપ ભૂલી જાઓ. મારી પાસે બીજી કોઈ સાધના નથી, ક્રિયા વિહીનમ, પણ હું આપના ચરણોને સ્વીકારીને રહ્યો છું. આ એકમાત્ર લાયકાત પર તમે મને ભવપાર ન કરો નાથ, મને પાત્ર બનાવો નાથ. અધર્મના કાર્યો બધા દૂરે કરીને ચિત્તને જોડું સમાધિમાં જીનેશ્વર શાંત થઈ હું જે સમય ત્યાં તો બધાએ વેરીઓ જાણે બળેલા ક્રોધથી મહામોહના સામ્રાજ્યમાં લઈ જાય છે બહુ જોરથી. મહામોહના સામ્રાજ્યમાં લઈ જાય છે બહુ જોરથી. छे मोह आदिक शत्रु मारा अनादि काळना एम जाणु छू जिन देव प्रवचन पानथी हूँ आपना तो ये करी विश्वास एनो मूढ़ मेढो हूँ बनूं. ए मोह बाजीगर
કને કપિરીત ને હું આચરું. એ મોહ બાજીગર કને કપિરીતને હું આચરું. ક્યારે પ્રભુ નિજ દેહમાં પણ આત્મબુદ્ધિને તજી શ્રદ્ધા જડે શુદ્ધિ કરેલ વિવેકને ચિત્તે સજી સમશત્રુ મિત્ર વિશે બની ન્યારો થઈ પરભાવથી રમીશ સુખ કર સંયમે ક્યારે પ્રભો આનંદથી રમીશ સુખ કર સંયમે ક્યારે પ્રભો આનંદથી. ગત દોષ ગુણ ભંડાર જીનજી દેવ મારે તુજ છે. સુર નર સભામાં વર્ણવ્યો જે ધર્મ મારે તેજ છે. એમ જાણીને પણ દાસની મત આપ અવગણના કરો. આ નમ્ર મારી પ્રાર્થના સ્વામી તમે ચિત્તે ધરો. આ નમ્ર મારી પ્રાર્થના સ્વામી તમે ચિત્તે ધરો. સમર્થ છો સ્વામી તમે આ સર્વ જગને તારવા ને મુજ સમા પાપી જનોની દુર્ગતિને વારવા. આચરણ વળગ્યો પાંગડો તુજ દાસ દીન દુભાય છે. હે શરણ શું સિદ્ધિ વિશે સંકોચ મુજથી થાય છે. હે શરણ શું સિદ્ધિ વિશે સંકોચ મુજથી થાય છે. પ્રભુ, આપની સેવા જે કરે તેને 3 વિશ્વની લક્ષ્મી પ્રાપ્ત થાય છે. પણ નાથ, સેવાને પ્રતિકૂળ બંધનોનો મેં ત્યાગ કર્યો નહીં. દેહ અને ઇન્દ્રિયોમાં જ વ્યસ્ત રહ્યો. કામનાથી ઘેરાયેલો હું હવે માત્ર એક જ કામના કરું છું, તારા થઈ જવાની. દર્શનનો સૂર્ય ઉગી રહે છે ચિદાકાશમાં, પણ આ વિભાવનું વાદળું આડું આવી જાય તેનું શું કરું? નિમિત્તો મળે છે રાગ અને દ્વેષ તરફ લઈ જતા. એ ધારામાં હું પટકાઉં છું અને તમારા સ્પર્શથી હું દૂર થઈ જાઉં છું. નાથ, એવું કંઈક કરો ને કે હું તમારાથી સહેજ પણ દૂર ન થાઉં. દર્શન તમારું, સ્પર્શન તમારું ને નિમજ્જન તમારામાં હું બની જાઉં તમારામય. Hey Dev, you are the ship for this wretched soul drowning in the sea of transmigration, and you are also the reason of my liberation. O Lord, may I be the fortunate one who always bows down to you in devotion, sings your eulogies, worships you with floral tributes, holds the wish-fulfilling jewel, the Chintamani in his hands, and has the wish-fulfilling tree growing in his courtyard. પ્રભુ, અમે ખાલી બની જઈએ ને પછી આપ મન મંદિરમાં પધારો, કેટલું તો મોડું થઈ જાય. તેના કરતાં આપ મન મંદિરમાં પધારી જાઓ એ રીતે કે બીજું કશું ભીતર રહે જ નહીં, તો કેવું સારું. આપ જ મારા કર્મક્ષયના હેતુરૂપ છો. હું ડૂબું ત્યારે વહાણ થઈ તમે આવો છો, મને ઉદ્ધરો છો. મારા શ્રેષ્ઠ સુખનું કેન્દ્ર હવે તમે જ છો. મોક્ષમાં પણ મને તમે જ લઈ જશો.
મેં અન્ય દેવોને ભક્તિપૂર્વક સ્તવ્યા હશે, પરંતુ તેઓ મને મુક્તિ સુખ આપનારા ન થયા. લીમડાને અમૃત કુંભથી સિંચીએ તો એ આંબાના મીઠા ફળ તે ક્યાંથી આપે? મારા કર્મમાં હે દેવ મોક્ષ નથી એમ ન કહેતા. ભાગ્ય વિના તો તમને હું કેમ પામી શકત? હે નાથ, સંસાર રૂપ સમુદ્રથી મને ઉદ્ધરી મોક્ષનગરમાં આપ લઈ જાઓ. જો કે હું નિર્ગુણી છું, પરંતુ મહાપુરુષો કરુણાથી યુક્ત હોય છે. તેઓ સામી વ્યક્તિના દોષોને જોતા નથી. નાથ, મને મારા દોષોની પાર કરાવો એ જ પ્રાર્થના. મહાપુણ્યે આપ મળ્યા, મોક્ષ માર્ગના નેતા એવા સદ્ગુરુ મળ્યા. હવે એવી કોઈ ચીજ નથી જે બાકી હોય. માત્ર એટલું માંગુ છું કે તમારા પ્રત્યેનો મારો આદર ભાવ દિન પ્રતિદિન વધ્યા કરો. હું તો અવગુણનો ભંડાર છું પ્રભુ. મારી નિર્બળતાનો કોઈ પાર નથી, પણ સામે તમારા સામર્થ્યનો પણ ક્યાં પાર છે? હા, હું નિર્ગુણ છું, માનું છું, પણ આપનો છું એ જાણું છું. હે કૃપા નિધાન, મારા ચિદાકાશમાં આપની કરુણાનો કોમલ પ્રકાશ પાથરો. હટાવી દો આ દોષોનો અંધકાર, મિટાવી દો આ કશાયની કાલીમાં. મારા જીવનમાં કદીએ ન આથમનાર સૂરજ આપના તેજોમય અસ્તિત્વથી આ ચેતન અને અવચેતન મનમાં ભવો ભવથી ઘર કરી ગયેલ અંધકારને પ્રકાશિત કરો, પ્રકાશિત કરો. અત્યંત નિર્ગુણ છું પ્રભુ, હું ક્રૂર છું, હું દુષ્ટ છું, હિંસક અને પાપે ભરેલો, સર્વ વાતે પૂર્ણ છું. વિણ આપ આલંબન પ્રભુ, ભવ ભીમ સાગર સંચરું, મુજ ભવ ભ્રમણની વાત જીનજી, આપ વિણ કોને કરું? હે નાથ, આ સંસાર સાગર ડૂબતા એવા મને મુક્તિપુરી માં લઈ જવાને જહાજ રૂપે છો તમે. શિવરમણીના શુભ સંગથી અભિરામ એવા હે પ્રભુ, મુજ સર્વ સુખનું મુખ્ય કારણ છો તમે નિત્ય વિભો. ઉત્કૃષ્ટ ભક્તિથી પ્રભુ મેં અન્ય દેવોને સ્તવ્યા, પણ કોઈ રીતે મુક્તિ સુખને આપનારા નવ થયા. અમૃત ભરેલા કુંભથી છોને સદાય સિંચીએ, આંબા તણા મીઠા ફલો, પણ લીંબડા ક્યાંથી દિયે? ભવ જલધિમાંથી હે પ્રભુ કરુણા કરીને તારજો. ને નિર્ગુણીને શિવનગરના શુભ સદનમાં ધારજો. આ ગુણી આ નિર્ગુણી એમ ભેદ મોટા નભ કરે, શશી સૂર્ય મેઘ પરે દયાળુ, સર્વના દુઃખો હરે. પામ્યો છું બહુ પુણ્યથી પ્રભુ, તને ત્રૈલોક્યના નાથને
हेमाचार्य समान साक्षी शिवना नेता મળ્યા છે મને એથી ઉત્તમ વસ્તુ કોઈ ન ગણું જે હની કરું માંગણી માંગુ આદર વૃદ્ધિ તોય તુજમાં એ હાર્દની લાગણી જાણી આરહત ગુર્જરેશ્વર તણી વાણી મનોહારિણી શ્રદ્ધા સાગર વૃદ્ધિ ચંદ્ર સરખી સંતાપ સંહારિણી તેનો આ અનુવાદ મેં સ્વપરના કલ્યાણ માટે કર્યો શ્રીમન્નેમી સુરીશ સેવન બળે જે ભક્તિ ભાવે ભર્યો શ્રીમન્નેમી સુરીશ સેવન બળે જે ભક્તિ ભાવે ભર્યો. હે ભગવાન, હું બહુ ભૂલી ગયો. મેં તમારા અમૂલ્ય વચનને લક્ષમાં લીધા નહીં. તમારા કહેલા અનુપમ તત્વનો મેં વિચાર કર્યો નહીં. તમારા પ્રણીત કરેલા ઉત્તમ શીલને સેવ્યું નહીં. તમારા કહેલા દયા, શાંતિ, ક્ષમા અને પવિત્રતા મેં ઓળખ્યા નહીં. હે ભગવાન, હું ભૂલ્યો, આથડ્યો, રચડ્યો અને અનંત સંસારની વિટંબનામાં પડ્યો છું. હું પાપી છું. હું બહુ મદોન્મત્ત અને કર્મરજથી કરીને મલિન છું. હે પરમાત્મા, તમારા કહેલા તત્વ વિના મારો મોક્ષ નથી. હું નિરંતર પ્રપંચમાં પડ્યો છું. અજ્ઞાનથી અંધ થયો છું. મારામાં વિવેક શક્તિ નથી અને હું મૂઢ છું, નિરાશ્રિત છું, અનાથ છું. નિરાગી પરમાત્મા, હું હવે તમારું, તમારા ધર્મનું અને તમારા મુનિનું શરણ ગ્રહું છું. મારા અપરાધ ક્ષય થઈ હું તે સર્વ પાપથી મુક્ત થાઉં એ મારી અભિલાષા છે. આગળ કરેલા પાપોનો હું હવે પશ્ચાતાપ કરું છું. જેમ જેમ હું સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું તેમ તેમ તમારા તત્વના ચમત્કારો મારા સ્વરૂપનો પ્રકાશ કરે છે. તમે નિરાગી, નિર્વિકારી, સચ્ચિદાનંદ સ્વરૂપ, સહજાનંદી, અનંત જ્ઞાની, અનંતદર્શી અને ત્રૈલોક્ય પ્રકાશક છો. હું માત્ર મારા હિતને અર્થે તમારી સાક્ષીએ ક્ષમા ચાહું છું. એક પળ પણ તમારા કહેલા તત્વની શંકા ન થાય. તમારા કહેલા રસ્તામાં અહોરાત્ર હું રહું એ જ મારી આકાંક્ષા અને વૃત્તિ થાઓ. હે સર્વજ્ઞ ભગવાન, તમને હું વિશેષ શું કહું? તમારાથી કંઈ અજાણ્યું નથી. માત્ર પશ્ચાતાપથી હું કર્મજન્ય પાપની ક્ષમા ઈચ્છું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ખરેખર પર્યુષણ પર્વનો તો હજી પ્રારંભ થઈ રહ્યો છે અને અત્યારથી જ આપણે એક જાતની શુદ્ધિનો, નિર્મળતાનો અનુભવ કરી રહ્યા છે. અને એટલે જ પર્યુષણ પર્વ માટે કહી શકાય, સર્વ પર્વોમાં સરદાર, લાવે શુદ્ધિ અપાર, લાવે ભાવમાં જોર, એનો મહિમા છે ઓર, કરાવે સ્વદોષોનો સ્વીકાર, શમાવે વૃત્તિઓનો શોર. સજાવે શુદ્ધિનો શણગાર, સુણાવે છૂટવાનો ભણકાર, સદગુરુની હારોહાર, મોહની નક્કી હાર. વિતરાગનો પોકાર, જીન ભક્તિનો આવકાર, આત્મસિદ્ધિનો સાધ, સ્વ સાથેનો સંવાદ. એવા પર્વોમાં સરતાજ પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વને ધર્મના રંગે, શ્રદ્ધાની તરંગે અને ભક્તિની ઉછરંગે આવો આપણે સૌ હર્ષે વધાવીએ. રાજ શરણમાં માલી રહેલા, વિશ્વના ખૂણે ખૂણાને દીપાવી રહેલા અને ભક્તિના રંગોમાં રંગાયેલા, વિતરાગ વાણીની વર્ષામાં ભીંજાવા ઉત્સુક અહીં બેઠેલા અને વર્ચ્યુઅલી જોડાયેલા સર્વ ચાતકોની પર્યુષણ મહાપર્વની પ્રથમ સંધ્યાએ આત્મીય ભાવે સ્વાગત છે. અને ખાસ આજે સ્વાગત છે, આવકાર છે ઝૂમ, યુટ્યુબ અને ફેસબુક લાઈવ અને અરિયન ચેનલ, જીઓ ટીવી દ્વારા જોડાયેલ સૌ જિજ્ઞાસુઓ, સાધકો, મુમુક્ષુઓ અને ભક્તો, જેમાંથી ઘણા ડિફરન્ટ ટાઈમ ઝોન્સમાં છે. કોઈની ત્યાં મોડી રાત હશે તો કોઈની વહેલી સવાર, કેટલાયને અનિવાર્ય કમિટમેન્ટ્સ છે તો કોઈ વર્ક પ્લેસ પર જોબની વચમાં હશે. અને છતાં તમે નક્કી કર્યું કે અમારે પર્યુષણ પર્વની આરાધના લાઈવ કરવી છે. સાહેબજીના એક પણ શબ્દને પાછળથી નથી સાંભળવા, એક પણ જેસ્ચરને ચૂકવા નથી, સંઘબળનો સાથ છોડવો નથી. આ દર્શાવે છે તમારો સાહેબજી માટેનો છલોછલ પ્રેમ. આ દર્શાવે છે તમારી સત્સંગ માટેની ઉછળતી રુચિ. આ દર્શાવે છે તમારો પર્યુષણ પર્વ ઉજવવાનો અદમ્ય ઉલ્લાસ, તમારી વિતરાગના ધર્મ પ્રત્યેની અંતરની ધગશ. વર્ષ 1992 થી શરૂ કરીને આપણી સામૂહિક પર્યુષણ પર્વની ઉજવણીની આ યાત્રા આજે 30th યરમાં પ્રવેશ કરી રહી છે. સાહેબજી એક માતા જેમ વહાલથી બાળકનો ઉછેર કરે તેમ આપે અસીમ ધીરજ અને અપાર વાત્સલ્યથી પર્યુષણ પર્વનું નિમિત્ત લઈ અમારા આત્માને પુષ્ટ કર્યો છે. પર્યુષણ અમને એવા તો વહાલા કર્યા છે કે અમને જોતા જ દુનિયા કહી ઉઠે, આ છે પ્રભુ મહાવીરના સંતાન, આ છે પરમ કૃપાળુનો બાળ. અને આપની વધુ નજીક સરકવા, આપના પ્રેમ પુરુષાર્થને ઉજાળવા, જિનેશ્વર કુલને દીપાવવા આ વર્ષે પણ અમે આતુર છીએ આપના ઉત્સંગે બેસી માણવા પર્વાધિરાજ પર્વ પર્યુષણ. તો અમ સૌ પર કૃપા કરી પરમ કૃપાળુ દેવના પરમ ઉપકારી વચનામૃત પત્રાંક 843 ના આધારે અમને વિતરાગનો ધર્મ જયવંત વર્તોની કલ્યાણ યાત્રા પર લઈ જવા આપને વિનંતી કરીએ છીએ. સાહેબજી, અમે સજ્જ છે સંસારના સર્વે વ્યવહારને ગૌણ કરીને આ 8 દિવસ પરમાત્મા પ્રતિષ્ઠિત થવા. અમે ઉત્સુક છીએ વિતરાગના રંગે, ગુરુ રાજના રંગે, ગુરુ ભક્તિના મજીઠા રંગે રંગાવા. અમે આતુર છે પરિવર્તનની પાખે ઉડવા. અમે બેતાબ છીએ આ પર્યુષણને આત્મસિદ્ધિનો મહાન અવસર બનાવવા. આપના વચન બળથી, આપના ઉત્સાહ બળથી, આપના પ્રેરણા બળથી, આપના આશીષ બળથી, આપના આત્મબળથી, પરમ કૃપાળુ દેવના અને આપના યોગ બળથી વિતરાગનો ધર્મ અમારા હૃદયમાં, અમારા જીવનમાં, અમારા અસ્તિત્વમાં જયવંત વર્તો, જયવંત વર્તો. સમગ્ર પર્યુષણ પર્વના ટીવી અને સોશિયલ મીડિયા લાઈવ રિલે સ્પોન્સરશિપનો લાભ લેનાર ભાગ્યશાળી છે નાયરોબી રાજ પરિવાર. પર્યુષણ પર્વાધિરાજની પ્રથમ રાત્રિ સભાની સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી છે પ્રેસવાલા પરિવાર અને યુકે રાજ પરિવાર. ચામર ભક્તિમાં જોડાશે યુકે રાજ પરિવારના મુમુક્ષુઓ. હવે આપણા અનન્ય આશ્રયદાતા સહજાત્મ સ્વરૂપ સ્વામી પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર યુકેના પ્રેસિડેન્ટ મહેતા મયુર પ્રભુ તથા તેમના ધર્મપત્ની ગીતા પ્રભુ. શ્રી રાજચંદ્રાર્પણમસ્તુ.
आश्रयकरणम् परम अमृत स्वरूप सर्वोत्कृष्ट शाश्वते सुधर्मे बहुपकार कृपालु देवनो दीधो धर्मनो मर्म परम सुखनो मार्ग मळ्यो बहु प्रभु करुणा धर्मनो निश्चय कराव्यो आप्यो अनन्य शरण आप्यो आश्रय धर्मनो नमो सद्गुरु भगवन् श्रीमद्वीतरागनो धर्म त्रिकाल हो जयवन्त परम कृपालु सद्गुरु हो गणित वन्दन। વીતરાગનો ધર્મ. વીતરાગ અને ધર્મ. વીતરાગ એટલે રાગ દ્વેષાદી વિભાવો, સર્વ વિભાવો નો જેમને સંપૂર્ણપણે ક્ષય કર્યો છે. અથવા હોય પ્રશાંત નહીં. 4th ગુણસ્થાનક to 12th પ્રશાંત, 13th ગુણસ્થાનક ક્ષય. રાગ દ્વેષાદી સર્વ વિભાવોનો જેમને સંપૂર્ણ ક્ષય કર્યો છે તે વિતરાગ. ધર્મ દ્રવ્યાનુયોગની અપેક્ષાએ લઈએ. વસ્તુનો સ્વભાવ તે ધર્મ. પ્રસ્તુતમાં ઇન ધીસ કોન્ટેક્સ્ટ આત્માનો સ્વભાવ તે ધર્મ. ચરણાનુયોગની અપેક્ષાએ લઈએ. સ્વભાવમાંથી પરભાવમાં જવા ન દે તે ધર્મ. સ્વભાવમાંથી પરભાવમાં જવા ન દે તે ધર્મ. બંને વ્યાખ્યા સાચી છે. એક દ્રવ્યાનુયોગની અપેક્ષા છે, એક ચરણાનુયોગની અપેક્ષા. હવે બે મિક્સ કરીને હું કહું વીતરાગનો ધર્મ. વીતરાગ કીધું, મેં ધર્મ કીધું. વીતરાગનો ધર્મ સંસાર પરિભ્રમણથી છોડાવી ઉત્તમ સુખમાં ધારી રાખે તે ધર્મ. સંસાર પરિભ્રમણથી છોડાવી અને ઉત્તમ સુખમાં ધારી રાખે તે ધર્મ. This being the શીર્ષક of all the 8 and especially first vitragno dharma, I am explaining what I have to explain. વિતરાગ અને ધર્મ. વિતરાગનો ધર્મ. ધર્મ એક આદર્શ જીવન શૈલી છે.
ધર્મ એટલે એક આદર્શ જીવનશૈલી, સુખ પ્રાપ્તિની પવિત્ર પદ્ધતિ, પરમ શાંતિ નિપજાવનારી निर्मल पद्धति, पवित्र पद्धति को निर्मल विद्या कहो, जे द्वारा स्व परनु हित सधाय ते धर्म। स्वनु हित सधाय परनु न सधाय तो कई गड़बड़ है, परनु सधाय स्वनु न सधाय तो कई गड़बड़ है। જે થકી એવી જીવનશૈલી, એવી પવિત્ર પદ્ધતિ, એવી નિર્મલ વિદ્યા કે જેનાથી સ્વપરનું હિત સધાય તે ધર્મ। એક ચીજ તો બહુ ક્લિયર છે, વાસ્તવિક સુખ આંતરિક શાંતિમાં રહી છે। કરેક્ટ? આ તો આપનો અનુભવની વાત છે કે વાસ્તવિક સુખ આંતરિક શાંતિમાં રહેલી છે। આંતરિક શાંતિ નિર્મલ ચિત્ત ધારામાં રહેલી છે। ફરીથી, વાસ્તવિક સુખ આપણે પુણ્યોદયમાં જોઈ લીધું, આપણે બધા કમ્ફર્ટ્સ લક્ઝરીઝ વચ્ચે જોયું, પણ આંતરિક શાંતિ ન હોય તો એકચ્યુઅલી હું સુખી છું એમ આપણે કહી નથી શકતા। સો વાસ્તવિક સુખ લાઈઝ ઇન આંતરિક શાંતિ. એન્ડ હાઉ ડુ યુ અટેન દેટ આંતરિક શાંતિ? So that lies in ચિત્તની નિર્મલતા. કારણ કે જ્યારે જ્યારે કામ ક્રોધાદિ વિકારો જાગે અંતરમાં, ચિત્ત વ્યાકુલ થઈ જાય છે, ડિસ્ટર્બ્ડ, એજિટેટેડ, ફ્રસ્ટ્રેટેડ, અપસેટ, ડિપ્રેસ્ડ. જ્યારે જ્યારે કામ ક્રોધાદિ વિકારો આત્મામાં જાગે છે ત્યારે શું થાય? ચિત્ત વ્યાકુલ બની જાય છે. અને વિકારગ્રસ્ત ચિત્ત વાલો, જેના ચિત્તમાં ઘણા વિકારો છે, પોતે બી દુઃખી થાય અને અચૂક બીજાને દુઃખી કરે. એ સમજે, એને સમજાય કે ન સમજાય, દુઃખી વ્યક્તિ હેઝ ટુ પાસ ઓન દુઃખ ટુ અધર્સ ઇન સમ ફોર્મ ઓફ અધર, બાય ટોકિંગ ઓર બાય નોટ ટોકિંગ, by giving or by not giving, but he will pass on dukh. So, વિકાર ચિત્તમાં જાગે, ચિત્ત વિકારગ્રસ્ત બન્યું હોય તો એ પોતાને પણ દુઃખી કરે છે અને અચૂકપણે બીજાને પણ દુઃખી કરે છે. કોન્વર્સ, વિકાર રહિત ચિત્ત છે એ પોતાને પણ સુખી કરે છે અને એ વિચારે કે ન વિચારે, ઈચ્છે કે ના ઈચ્છે, ધારે કે ન ધારે, એ બીજાને સુખી જ કરશે. વિતરાગનો ધર્મ ઇઝ નોટ અ વેરી ડિફિકલ્ટ ટોપિક. વેરી સિમ્પલ, વેરી સિમ્પલ. કે વિતરાગનો ધર્મ, વિતરાગ એટલે વિભાવ રહિત, વિકાર રહિત. તો વિકાર રહિતની આજુબાજુ તારા ધર્મની બધી જ વ્યાખ્યાઓ ચાલવાની છે. કઈ રીતે ચિત્તને વિકાર રહિત કરવું? સિમ્પલ. સો ડોન્ટ એક્સપેક્ટ સમથિંગ વેરી ડિફિકલ્ટ ટુડે. આઈ એમ જસ્ટ ટ્રાઇંગ ટુ મેક ઇટ વેરી વેરી ક્લિયર કે તું સર્વજ્ઞનો બી નથી બોલ્યો, તું વિતરાગનો ધર્મ બોલ્યો છે. સો ઇટ બીકમ્સ વેરી વેરી ઇઝી ફોર મી. વિકારગ્રસ્ત ચિત્ત પોતાને દુઃખી કરે છે, બીજાને દુઃખી કરે છે. વિકાર રહિત ચિત્ત પોતાને બી સુખી કરે, બીજાને બી સુખી. મારી સાથે કરતા જજો એટલે તમને યાદ આવશે, યાદ આવશે વારંવાર. વિકાર રહિત થવું એ વિતરાગનો ધર્મ છે, એ સાચો ધર્મ છે, અથવા એ જ ધર્મ છે. વિકાર રહિત થવું એ વિતરાગનો ધર્મ છે, એ સાચો ધર્મ છે, કે એ જ ધર્મ છે? બીજું શું હોઈ શકે ધર્મ? વિકાર રહિત થવું તે. અને એમાં
સ્વ પરનું સુખ રહેલું છે. પોતે પણ સુખ શાંતિ અનુભવે અને બીજાના સુખ શાંતિનું કારણ બને. વિકાર રહિત વ્યક્તિ પોતે પણ સુખ શાંતિ અનુભવે અને બીજાના સુખ શાંતિનું કારણ બને. He contributes or becomes instrumental in others' peace and happiness. So I have given you everything. I have given you the definition. I have given you the verification. I have given you the checklist. Everything over. I can go to my next topic now. Vitragno dharma is clear now. Very, very clear. બીજા પોતે સુખ શાંતિ અનુભવે સ્વ પર માટે શું? તો કે એના સુખ શાંતિનું કારણ બને. ધીસ ઇઝ વિતરાગનો ધર્મ. અનેક ધર્મ ક્રિયાઓ કરવા છતાં જો તમારું ચિત્ત ક્લેશ રહિત થયું નહીં તો તમને ધાર્મિકતાનું બિરુદ નહીં મળે. તપસ્વીનું મળશે. 16 ઉપવાસ કર્યા, માસ્કમન કર્યું. તમે દાનેશ્વર શું દાનેશ્વર જ કહેવાય? હા, મોટા દાનવીર છો, દાનેશ્વર છો, શું કર્ણ શું દાનેશ્વરી કર્ણ છો એવું ટાઇટલ મળશે. બિકોઝ યુ આર ડુઈંગ દાન, બિકોઝ યુ આર ડુઈંગ તપ. પણ ધાર્મિકતાનું લેબલ, ધાર્મિકતાનું બિરુદ તમને ત્યારે જ મળશે જ્યારે તમારું ચિત્ત ક્લેશ રહિત થતું જાય. તમારા જીવનમાં પાપના ઉદયો આવે કે ન આવે એ વાત જ નથી ચાલતી. તમારું ચિત્ત ક્લેશ રહિત થતું જાય તો તમને ધાર્મિકતાનું બિરુદ મળે. તમારા અંતરમાં ધર્મનો પ્રવેશ થયો કહેવાય. વિતરાગનો ધર્મ એનો પ્રવેશ થયો તો જ કહેવાય. ગમે તે પ્રસંગમાં નાનો કે મોટો આ સંસારમાં કોઈ પણ કારણે ક્લેશિત થવા યોગ્ય નથી. કોઈ પણ કારણ. So don't give any reason. Don't give me that long stories which is only your agnan and ahankar, nothing else. It should not happen means it should not happen. No reason can justify it. So your long story or short story, both are excuses. Long story means moto ahankar, short ma reason apo to nano ahankar. Reason na apo to dharmik. I don't want to know why you spoke rudely. Example apo. I don't want to know. Spoke rudely is enough that you are not spiritual. અને એ જ બધી આપણા આલોચનામાં વાત કરી, પુણ્યના ઉદય આ બધું થયું, પણ અંતરમાં ક્લેશ રહિત તો નહીં, ક્લેશ રહિત થવાનું લક્ષ્ય પણ બાંધ્યું નથી. ગણતરીનું બાંધ્યું છે. આટલા જાપ કરવા છે, આટલી માલા ગણવી છે, આટલું તપ કરવું છે, આટલા શાસ્ત્ર વાંચવા છે, આટલું આ કરવું. તો એના વિરુદ્ધમાં તો નથી. પરંતુ લાસ્ટ યરનો પત્ર મને યાદ આવે છે. તમારામાંથી જ કોઈને કહું બોલવાનું. 3જું વચન. અનાદિકાળના પરિભ્રમણમાં અનંતવાર શાસ્ત્ર શ્રવણ કર્યું, વિદ્યા અભ્યાસ કર્યો, જીન દીક્ષા લીધી, આચાર્યપણું પ્રાપ્ત કર્યું. આમ હું ઇઝી બનાવું છું. યાદ આવે છે? જાતિસ્વાન જ્ઞાન જેવું થાય છે. હા, 7મા વર્ષે નહીં, 70 વર્ષે. હા, અનાદિકાળના પરિભ્રમણમાં અનંતવાર શાસ્ત્ર શ્રવણ, વિદ્યા અભ્યાસ, ખાલી શ્રવણ નહીં, જાતે પણ અભ્યાસ કર્યો, અભ્યાસ કરીને દીક્ષા પણ લીધી, યાવત આચાર્યપણું પ્રાપ્ત કરીને બીજાને ધર્મ સમલાયો. સત મળ્યા નહીં, સુન્યા નહીં, વેરી નાઇસ. શ્રદ્ધા નહીં, સત મળીએ, સત સુનીએ, સત શ્રદ્ધે છૂટવાની વાર્તા આત્માથી ઝંકાર. હે જીવ, જગતના પદાર્થો અને સંયોગોમાં તો તે અનેક વાર તું પ્રવૃત્ત થયો, સંસારગત પ્રસંગો અને પ્રકારોમાં. એટલું જ નહીં, ધર્મ ક્રિયાઓ પણ તે બહુ કરી.
કઈ હદની? તો કે જીન દીક્ષા સુધીની. ત્રીજા વચનામૃત 166 166. સંસાર ક્ષેત્રે, ધર્મ ક્ષેત્રે આટલું કર્યું છતાં તદપી કછુ હાથ હજુ ન પડ્યો. આખું લિસ્ટ પ્રભુ આપે છે યમ નિયમના પદમાં. યમ નિયમ સંયમ આપ કિયો, પુની ત્યાગ વિરાગ અથાગ લયો, વનવાસ મુખ મૌન રહ્યો, દ્રઢ આસન પદ્મ લગાય દિયો. કેટલા થયા? 8 થયા. પછી મન પૌન નિરોધ સ્વબોધ કિયો, હટ જોગ પ્રયોગ સુતાર ભયો, જપ તપ. જો આખું લિસ્ટ, આની બહાર તો કંઈ રહ્યું નથી. આ લિસ્ટની બહાર આ બધું કર્યું. તદપી કછુ હાથ હજુ ન પડ્યો. ઇટ્સ ઇન હિન્દી, રાઈટ? હિન્દી સોંગ? હિન્દીમાં તદપી કછુ હાથ હજુ ન પડ્યો. સી ધ લિંક વિથ 166. ત્યાં બી કીધું કે આટલું બધું કર્યું પણ કંઈક રહી ગયું. પ્રભુ વોઝ સો ક્લિયર. સત્સુ મળ્યા નહીં, સત્સુન્યું નહીં, સત્શ્રદ્ધ્યું નહીં. અહીંયા પણ એ જ વાત આવશે જે દરરોજ આપણા પાઠમાં છે. મૌન લઈને કરશું આપણે, પણ ભાન નથી પડતું કે મૌન લીધું તદપી કચું હાથ હજુ ન પડ્યો. અને જપ કેટલા જાપ, જુદા જુદા ભેદ, કેટલા જુદા જુદા જાપ કર્યા, નાના મોટા તપ કર્યા. તદપી કચું હાથ હજુ ન પડ્યો. બધું બોગસ છે. એવું ભગવાને કીધું જ નથી. રાઈટ નથી, રોંગ છે. ઇટ્સ ટોટલી રોંગ. આ બધું ખોટું છે એમ નથી કીધું. આ બધાનો નિષેધ નથી કર્યો. આ બધું જ સમ્યક રીતે અપૂર્વ અવસરના કાવ્યમાં મૂક્યું જ ભગવાને. અપૂર્વ અવસરમાં જે ભાવના ભાવી છે, ટોપ મોસ્ટ ભાવના છે. તમને ક્યારે બી કંઈક બેસ્ટ ભાવના કરવાનું મન થાય, અપૂર્વ અવસરનો પાઠ કરી દો. એનાથી ઊંચું કોઈ ચીજ જ નથી. દરરોજ એક વાર જે કરે અને એનું હૃદય ન પીગલે, કાં તો અભવી જીવ હશે, એમ સમજી લો. એટલી ઉત્કૃષ્ટ ચીજ છે. બધું જ સંયમની વાત આવે છે અપૂર્વ અવસર, એકાંતની વાત આવે છે, દેહની સ્થિરતાની વાત આવે છે, તપશ્ચર્યાની વાત આવે છે, નગ્ન ભાવ મુંડ ભાવની વાત. અરે યમ નિયમમાં તમે કહો છો આ બધું નકામું છે, અપૂર્વ અવસરમાં કહો છો આ બધું આત્મભાવે જ બધું થાય છે, તો કેવી ઉત્કૃષ્ટ દશા. પણ કે આ બધું ખોટું છે એમ કીધું જ નથી, તું એમ લે છે. તદપી કચું હાથ હજુ ન પડ્યો. એ શું? તો એનો જવાબ પાછો અપૂર્વ અવસરમાં મળશે. ઓફકોર્સ યમ નિયમમાં બી છે. હું તો અપૂર્વ અવસર સાથે લિંક કરું છું. અપૂર્વ અવસરમાં કીધું સ્વરૂપ લક્ષ્ય જીન આજ્ઞા આધીન જો. વેરી ક્લિયર. જીન આજ્ઞાને આધીન જે પ્રકારે જિનેશ્વર ભગવાને આજ્ઞા કરી, દ્રવ્ય ભાવ. હવે તો યુ નો ધીસ વર્ડ સવારના પ્રવચનમાં આવી ગયેલું, દ્રવ્ય ભાવ, હા, દ્રવ્ય દયા, ભાવ દયા. તો આ દ્રવ્ય ભાવ, હવે આઈ એમ નોટ એક્સપ્લેનિંગ. હા, તો જીનના આજ્ઞા અને સ્વરૂપ લક્ષ્ય. સ્વરૂપ લક્ષ્ય વિના તે કરી. તું સ્વરૂપને ચૂક્યો. જો બે રીતે હું કહું છું સ્વરૂપને ચૂક્યો, બે રીતે. કાં તો ધાર્મિક પ્રવૃત્તિ, એટલે એકચ્યુઅલી તો શુભ પ્રવૃત્તિ, પણ ઇટ ઇઝ ટર્મ્ડ એઝ ધાર્મિક ઇન વ્યવહાર, સો આઈ એમ યુઝિંગ ધ વર્ડ ધાર્મિક. ધાર્મિક પ્રવૃત્તિ કરીને પણ તું બહાર જ રહ્યો, સ્વરૂપને ચૂક્યો. કોન્શિયસલી થોડી હેન્ડ મુવમેન્ટ્સ કરું છું કે તમને બરાબર ભેજામાં સેટ થઈ જાય. બહાર બધું કર્યું, અહીંયાથી અહીંયા દોડ્યો, આ સત્સંગથી આ સત્સંગ, આ સેવાથી આ સેવા, આ ભક્તિ, આ બધું કર્યું, પણ શુદ્ધ સ્વરૂપ ઉપર દ્રષ્ટિ કરવાનો ટાઈમ જ ક્યાં છે? ટાઈમ જ નથી મળતો. ટાઈમ નથી મળતો એ જ કરવાનું હતું. હા, આ બધું દોડાદોડ નહોતી કરવાની. અહીંયા કરવાનું હતું જે તું સ્વરૂપને ચૂક્યો છે, સ્વરૂપ લક્ષ્ય, સ્વરૂપ ચૂક્યો છે, એ સ્વરૂપ તરફ દ્રષ્ટિ કરવા માટે તું અહીંયા આવ્યો હતો. Now don't say you don't have time, rather say you don't have any interest. Because હવે નિવૃત્તિમાં બી જો તને ટાઈમ ન મળતો હોય સ્વરૂપ તરફ દ્રષ્ટિ કરવાનો, તો કોઈ તારે કરવી જ નથી એવું નહીં હોય ને.
તો બાહ્ય પ્રવૃત્તિ, બાહ્ય નથી બોલતો, ધાર્મિક બોલું છું. ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ એટલો બિઝી, એટલો એંગેજ, એટલો ઓક્યુપાઈડ કે સ્વરૂપને ચૂક્યો. નોટ ઓનલી ધેટ મચ, યુ બિગેન ઇન્ટ્રોસ્પેક્શન, you began going within, you started doing bhav pratikaman or introspection, atma direction. See, now this is not running from here to there. પણ પર્યાયમાં અટકી ગયો. મેં તો સ્વરૂપ કીધેલું, મેં તો શુદ્ધ સ્વરૂપની વાત કરી. શુદ્ધ સ્વરૂપને તું પાછો ચૂકી ગયો. કાં તો બાહ્ય એક્ટિવિટીઝમાં બહિર્ભાવ જ રહ્યો, અને કાં તો ગયો તો પર્યાય પર અટકી ગયો, દ્રવ્ય પર ના પહોંચ્યો. જે તારું ત્રિકાલ ઇટર્નલ નેચર સ્વરૂપ છે એ તું ચૂકી ગયો. મુલ્લા નસરુદ્દીન ક્વોરન્ટીન થયા 14 દિવસ, અને પછી આજે સભામાં છે. તો બિચારાને કંઈ કામ ધંધો નહીં. એક ન્યૂઝપેપરમાં વાંચ્યું, એક એડવર્ટિઝમેન્ટ વાંચી, સર્કસની એડવર્ટિઝમેન્ટ હતી. એક ઠીંગુજી જોઈએ છે. યુ અન્ડરસ્ટેન્ડ ઠીંગુજી? હા, એક ઠીંગુજી જોઈએ છે. કંઈ કામકાજ જ નથી, યાની બેડલી નીડેડ ધીસ. સો he wrote back કે હું જગતનો સૌથી મોટામાં મોટો ઠીંગુજી છું, ટેક મી. સો ઇન્ટરવ્યૂ માટે મેનેજરે બોલાવ્યો, અને એનો ટર્ન આવ્યો એટલે આવ્યો 7 ફૂટનો. તો કે બાપડા, અમને ઠીંગુજી જોઈએ, નો ક્લાઉન માટે જોઈતો હશે, હસાવવા માટે. તો કે અમને આટલો મોટો માણસ નહીં જોઈએ, તમે જાઓ. તો કે મેં લખ્યું હતું હું જગતનો સૌથી મોટો. ભલે ને મુલ્લાજી એમ પોતાને ઠીંગુ માને, પણ હકીકતમાં તો એ લંબુજી છે. અને ભલે ને તું પોતાને કામી, ક્રોધી, કપટી માને, પણ તું તો શુદ્ધ સ્વરૂપી છે. તું તો પૂર્ણ શુદ્ધ પરમાત્મા છે. તું ભલે ને જે બી માને, તારા દોષ જોઈને તું એમ કે હું કામી છું ને ક્રોધી છું ને કપટી છું ને હલકો છું, જે તારે માનવું હોય તે માન. તું હકીકતમાં લંબુજી છે, લંબુજી છે, લંબુજી છે. પરમાત્મા સ્વરૂપ છે, પૂર્ણ છે, શુદ્ધ છે, ધ્રુવ છે, નિત્ય છે. તારે તારી જાતને ઠીંગુજી માનવા હોય તો ભલે માને, પણ મને તું 7 ફૂટનો દેખાય છે. મને તું શુદ્ધ સ્વરૂપી જણાય છે, પણ તું સ્વરૂપને ચૂક્યો ને. સત્સંગ કર્યો, સેવા કરી, ભક્તિ કરી, આ કર્યું, પણ એ બધામાં કાં તો બહિર્ભાવમાં સ્વરૂપ ચૂક્યો, કાં તો પર્યાય જેટલો પોતાને માન્યો. પર્યાય છે એક સમય, અને પર્યાય જેટલો પોતાને માન્યો. પર્યાય ભલે મલિન હોય તો પણ એક સમયની પર્યાય છે, તે એ રીતે પોતાને લેબલ કર્યો. તું બંને રીતે સ્વરૂપને ચૂક્યો. પરમાં હતો તો બી સ્વરૂપને ચૂક્યો, પર્યાય સુધી ગયો. યુ વોઝ સચ એન અહંકારી પર્સન, યુ વુડ નેવર હેવ ધ ગટ્સ ટુ સી યોર ફોલ્સ. ધેટ યુ ડેવલપ્ડ, વિચ આઈ ડોન્ટ લાઈક. મને તો તું દ્રવ્ય પર દ્રષ્ટિ કરે એના માટે. એ તો એક નાની ટનલ હતી. ઇન્ટ્રોસ્પેક્શન, પછી કોન્ટેમ્પ્લેશન, ને પછી મેડિટેશન. તે તો ઇન્ટ્રોસ્પેક્શનને જ આખો ધર્મ બનાવી દીધો. ઓનલી ઇન્ટ્રોસ્પેક્શન ઇઝ ધર્મ. યુ ઇન્ટ્રોસ્પેક્ટ લિટલ બિટ, માફી માંગી શકે, યુ ફીલ યુ હેવ ડન લોટ ઓફ ધર્મ. આટલો નાનો પાસવે હતો, પેસેજ. મેઇન થિંગ ઇઝ નોટ ઇન્ટ્રોસ્પેક્શન. એ તો તારા અહંકાર આદિ કશાયોને જરા મંદ પાડવા માટે હતું. મંદ એટલે નાશ જ. બટ my લક્ષ was contemplate. હું શુદ્ધ સ્વરૂપી, શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખદામ. આ કોન્ટેમ્પ્લેટ કરતા કરતા stay in that awareness, meditation. You are stuck again. પરમાંથી છૂટ્યો, પર્યાયમાં. પણ સ્વરૂપને તું ચૂક્યો જ. અને સ્વરૂપના અભ્યાસની જરૂર છે, પ્રભુ કહે છે. વિતરાગનો ધર્મ પાળવો હોય તો સ્વરૂપનો નિર્ણય કર, સ્વરૂપનો મહિમા લાવ, અને સ્વરૂપનો અભ્યાસ કર. આ વિતરાગનો ધર્મ છે. નોટ બાય ચેન્જિંગ સિચ્યુએશન્સ,
નોટ બાય કન્ફેશન્સ, બટ શુદ્ધ સ્વરૂપનો નિર્ણય, મહિમા, bask in the splendor and the glory of the pure nature and stay in that awareness. સ્વરૂપનો અભ્યાસ કરો. ભગવાને કીધું, ગાથા નંબર તમે કહેજો. કોટી વર્ષનું સ્વપ્ન પણ જાગ્રત થતા સમયે 1 કોટી વર્ષનું સ્વપ્ન પણ જાગ્રત થાય. હું તો સ્વપ્નને પણ હમણાં માઇનસ કરું છું. લાંબા સમય સુધી તમે નિદ્રાધીન હો, યુ આર સ્લીપિંગ. હેવ યુ સીન એનીબડી સ્લીપિંગ? એન્ડ મારે તો દરરોજ એવું આવે, બિકોઝ નેમીજી ટેલ્સ મી કે બાપા મને આ ટાઈમે ઉઠાડજો. હું એની પહેલાંથી જાગેલો હોઉં, એટલે એને જે ટાઈમ કીધો હોય એટલે આમ સ્લાઇડ ટચ કરવો હોય, નેમ, બસ આટલું. જસ્ટ અ સેકન્ડ, 1 સેકન્ડ પહેલા he's snoring, he's sleeping, his eyes are closed. Just a touch and his eyes open. કોટી વર્ષનું છોડો, 4 કલાક, 5 કલાક, 6 કલાક, 7 કલાક, 8 કલાક, 8 કલાકથી વધારે તો કોઈ સૂતું નહીં હોય ને એક એટ અ સ્ટ્રેચ. હા, આઈ ડોન્ટ ગીવ યુ સો મચ ટાઈમ. 8 કલાકથી આંખ બંધ હતી અને આમ એક ટચ કર્યો ને આંખ એવી રીતે ખુલે જ્યારે કદી બંધ જ નહોતી. સો ભલે ને અનંતકાલ, ભલે ને કરોડો વર્ષથી તમે મોહ નિદ્રામાં સૂતા હો, કોઈ જગાડનારો વિતરાગ પરમાત્મા મળે ને, ક્ષણની પ્રક્રિયા છે. ખરેખર કોઈને ઉઠાડીને જોજો સવારના, કેવી ગાઢ નિદ્રામાં હોય ને આંખ બંધ હોય ને આમ આપણે ટચ કરીએ અને એવી રીતે આંખ ખોલે જ્યારે કદી બંધ જ નહોતી. સો ઇટ્સ નોટ અ ટફ થિંગ. ઇટ્સ નોટ ગોઈંગ ટુ ટેક મિલિયન્સ ઓફ યર્સ ટુ અરે સમ્યક દર્શન તો ક્યારે પામશું. તું ઈચ્છે ત્યારે 1 સેકન્ડનો પ્રોસેસ છે. પથ્થર, સ્પેશિયલી ચકમક પથ્થર, so you must be calling it flintstones, or what do you call flintstones? Huh? So gharshan, this pollution, right? So rub against અને fire. લાખો વર્ષથી એ પથ્થર પડ્યો હતો, નો સાઇન ઓફ ફાયર. વાય? કારણ કે ઘર્ષણની પ્રક્રિયા નથી થઈ. ઘર્ષણની પ્રક્રિયા એકવાર કરો તમે, આવી રીતે મેચસ્ટિક સમજો, મેચસ્ટિક, સીધું ફાયર. સો વાય આર યુ સેઇંગ કે ઇટ્સ ગોઈંગ ટુ ટેક લોંગ ટાઈમ? થોડું ગમતું નથી મને. હા, તારું તારું. હા, લોંગ ટાઈમ. વાય આર યુ થિંકિંગ યુ આર ગોઈંગ ટુ ટેક લોંગ ટાઈમ? જો ઊંડે ઊંડે બી હૃદયમાં તમને એમ હશે કે સમ્યક દર્શનના ક્યાં ઠેકાના છે, હજી તો ઘણો ટાઈમ લાગશે, હું ભગવાનને પ્રાર્થના કરીશ આને ન થવું જોઈએ. છે કોઈને એવું? તો હું ભગવાનને પ્રાર્થના કરું. એવરી મોર્નિંગ થાય કે અરે આજે તો થવાનું જ છે. ડોન્ટ કન્સિડર ઇટ સો ડિફિકલ્ટ. ધેટ્સ મેકિંગ ઇટ ડિફિકલ્ટ. એ તો મેચસ્ટિક મેચ બોક્સમાં પડી હોય તો કોઈ 3-1.5 વર્ષથી પડી હોય, કારણ કે પેલું ટિફિન જ મંગાવતા હોય તો કાઢવાનું જ ક્યાં આવે. સો યુ માઇટ ફીલ કે એનામાં ફાયર જેવું કંઈ છે જ નહીં. એક જ વાર ઘસીને જુઓ, ભડકો થશે. છે તારામાં શક્તિ, પણ ઘર્ષણની પ્રક્રિયા માટે તને કેમ સૂઝતું નથી એમ જ્ઞાનીને સૂઝે છે કે કેમ આને સૂઝતું નથી. આટલો બધો પરમાત્મા સ્વરૂપ આમ કેવો નિજાનંદથી ભરેલો છે, એને એક વખત બી થતું નથી કે લાવ આમ ઘરમાં એક બોક્સ મોહનથાલનો હોય, એક વખત બી ન થાય કે એક પીસ ખાઈએ? એક વખત બુંદી કે જે બી. તો વિતરાગનો ધર્મ પાળવો હોય તો સ્વરૂપનો અભ્યાસ વિથ મહિમા, વિથ પાકો નિર્ણય થવો જોઈએ. સો ડુ યુ વોન્ટ ટુ નો ધ હોલ થિંગ ઇન 5 સ્ટેપ્સ? હા, આઈ હોપ ત્યાં ટાઈમ પૂરો ન થઈ જાય.
થોડું બી કંઈક પત્રનું શરૂ કરું પણ કરીશ, એમાં શું. તો 5 સ્ટેપ છે. 5 હું નહીં લખતા, બિકોઝ એક એકને હું સમજાવીશ. હું ખાલી પહેલાં 5 બોલી લઉં છું. તત્વ વિચારની સાંભળી લો ખાલી, પછી એક આપણે એકદમ સંક્ષેપમાં સમજશું તો આપણે એક રૂટ મળી જાય, એક માઇલસ્ટોન. તત્વ વિચારની અગત્યતા, તત્વ જિજ્ઞાસાની કે તત્વ વિચારણાની પાત્રતા. તત્વ જિજ્ઞાસાની પાત્રતા થઈ, પછી એ જિજ્ઞાસા પૂર્વકનું શ્રવણ, શ્રવણથી તત્વ વિચાર, અને તત્વ વિચારથી તત્વાનુસંધાન અથવા તો સ્વરૂપાનુસંધાન. આટલા સ્ટેપ્સમાં બરાબર વર્ક કરવાનું છે તમારે. રાઈટ, સ્ટાર્ટ. નંબર 1, તત્વ વિચારની અગત્યતા, ઇમ્પોર્ટન્સ ઓફ તત્વ વિચાર. You have to first realize the importance of tattva vichar or suvichar or atma vichar. Which was upjete suvicharna? 42. પરંતુ એની પહેલા જ્યાં પ્રગટે સુવિચારના ના નંબર પૂછું છું. હા. See, now you are saying it's all Atma Siddhi only, whatever lecture. It's Atma Siddhi only. So, પહેલું શું છે? તત્વ વિચાર. Or if that તત્વ શબ્દ is too heavy and dry for you, keep Atma વિચાર or સ્વ વિચાર, whatever. હા? પણ મને સ્ટેપ્સમાં જરા તત્વ વિચાર રહેવા દો એટલે તમને સમજાવ્યું. તત્વ વિચારની અગત્યતા. તમે લોકો તો એવી રીતે લખો જ જાણે કાલે સવારના પરીક્ષા હોય, કોઈ જોતું જ નથી મારી સામે. પરીક્ષા તો લેવાશે, આટલી જલ્દી નથી. તો તત્વ વિચારની અગત્યતા. પહેલાના જમાનામાં શું સૂત્ર હતું? સિમ્પલ લિવિંગ. ઈસ્ટ આફ્રિકાનું તો બોલો, સિમ્પલ લિવિંગ. જો કે એ લોકોનું તો હમણાં પણ એવું, સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ. એકદમ સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ. આવી જીવન શૈલી હતી પહેલાના જમાના. હવે હાઈ લિવિંગ એન્ડ નો થિંકિંગ. ડોન્ટ ઇવન યુઝ ધ વર્ડ સિમ્પલ ફોર યુઅર પીપલ. હાઈ લિવિંગ, બધું જ ફ્લેશી, એવરીથિંગ. હાઈ લિવિંગ એન્ડ નો થિંકિંગ. નો થિંકિંગ એનીવે. પ્રેમમાં પડે તો બી નો થિંકિંગ. વ્યાપાર કરે તો બી નો થિંકિંગ, અને પછી સડનલી બેન્કરપ્સી ફાઇલ કરે. પેલા ભેજું નહોતું વિચારવાનું, બધાનું બેકઅપ પ્લાન નહોતું. કંઈક નેગેટિવ જાય તો હું એની કેવી રીતે કરું? નો થિંકિંગ. ધીસ ઇઝ ધ સૂત્ર ઓફ કરંટ ટાઈમ્સ. નો થિંકિંગ એટ ઓલ. વ્યાપાર, વ્યવહાર, જે બકવું હોય તો બકી કરવાનું, પછી વિચારવાનું નહીં, પછી એના રિપોર્કેશન ભોગવતા રહેવાનું આખું વર્ષ. વ્યાપાર હોય, વ્યવહાર હોય કે ધર્મ ક્રિયા હોય, નો થિંકિંગ એટ ઓલ. પહેલા સૂત્ર શું હતું? સિમ્પલ લિવિંગ. હમણાં જ ભૂલી જશો કે ચાલશે. સિમ્પલ લિવિંગ, હા, હાઈ થિંકિંગ. હવેનું સૂત્ર હાઈ લિવિંગ, નો થિંકિંગ. અને થિંકિંગ ઉપર તો કૃપાળુદેવે કેટલો ભાર આપ્યો છે. આખું નિર્વાણ માર્ગ બતાવતા, જ્યાં પ્રગટે સુવિચારના ત્યાં પ્રગટે નિજ જ્ઞાન. જે જ્ઞાને ક્ષય મોહ થઈ પામે પદ. I'm consciously, I'm purposely quoting આત્મસિદ્ધિ, so you'll realize કે માર્ગ સમજવા માટે આત્મસિદ્ધિ has made everything so simple. તો જ્યાં પ્રગટે, જ્યાંથી, એટલે સુવિચારનાનું ઇમ્પોર્ટન્સથી જ કૃપાળુદેવે આખો માર્ગ ખોલ્યો છે કે સદગુરુ મળ્યા આ તે ને એ. પણ હાઉ ડઝ ધ ઇનર વર્ક સ્ટાર્ટ? જ્યાં પ્રગટે સુવિચારના. એન્ડ યુ આર સેઇંગ વોટ ઇઝ ધ સૂત્ર નાઉઅડેઝ? નો થિંકિંગ બાબતની વાત ચાલે. નો થિંકિંગ. એન્ડ કૃપાળુદેવ સિંગ રાઇટ થિંકિંગ.
And Mark starts with right thinking. Just imagine. You are saying no thinking. જે મન થાય કરી લેવાનું, થિંક નહીં કરવાનું. ધંધો હોય તો બી થિંક નહીં કરવાનું, આમ કાંઈ નહીં, ધર્મ બી નહીં. એન્ડ પ્રભુ કહે છે જ્યાં પ્રગટે સુવિચારના એના આધારે આગળના સ્ટેપ્સ મળશે, તે છેલ્લું નિર્વાણ. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? કેટલું ઇમ્પોર્ટન્ટ છે. અરે આપણી પાસે તો ટ્રેઝર્સ વી હેવ. સો ઇફ યુ આર કન્ફ્યુઝ નો વોટ શુડ આઈ થિંક? સિમ્પલ. બહુ પુણ્ય કેરા, યુ નો. હા, એક પાઠ છે બહુ પુણ્ય કેરા. એમાં 5-6 ક્વેશ્ચન્સ છે. થિંક ઓવર ઇટ. બસ આટલા 5-6 ક્વેશ્ચન્સ છે. 6 પદની સિદ્ધિ થાય છે એમાં, પણ આટલા ક્વેશ્ચન્સને તું વિચાર ના કરશે તો અનાદિકાળની સ્વપ્ન દશામાંથી ઉઠવાનું થશે, સમ્યક દર્શનની પ્રાપ્તિ થશે. The problem is all our khatpat is for sukh. Very clear? All our khatpat. ખટ પટ કાણો છે, માત્રા છે, કાંઈ નથી, સિમ્પલ છે. ઇટ ઇઝ નોટ એટ ઓલ સિમ્પલ. બધા દુઃખ અને ક્લેશનું કારણ આ ખટપટો છે બધી. સુખ શું છે ખબર છે? નહીં. સુખ ક્યાં છે એ ખબર છે? નહીં. સુખ કેવી રીતે પ્રાપ્ત કરવું એ ખબર છે? નહીં. સુખ જોઈએ છે, હા, પણ આ 3 ચીજ જ ખબર નથી. ઈસ્ટમાં જવાને બદલે વેસ્ટમાં ચાલ્યા જશે. સુખ શું છે ખબર નથી, સુખ ક્યાં છે એ ખબર નથી, સુખ કેવી રીતે પ્રાપ્ત કરવું એ પણ ખબર નથી. શું સુખ શું છે, ક્યાં છે, કેવી રીતે પ્રાપ્ત થાય, આ જ સમજ વિના તું સુખ માટે પ્રયત્ન કરશે તો ઈસ્ટને બદલે વેસ્ટમાં જશે. કારણ કે સુખ રહેલું છે આત્મજ્ઞાનમાં, આત્મજ્ઞાન રહ્યું છે આત્મભાવમાં, આત્મભાવ રહ્યો છે આત્મવિચારમાં. સો આઈ હેવ ટુ કમ બેક ટુ વિચાર ઓનલી. સુખ રહ્યું છે આત્મામાં, આત્મજ્ઞાન, આત્મભાવ, આત્મવિચાર. સો સુવિચારના મીન્સ સુવિચારના શરૂ થાય, પછી એમાંથી તત્વ વિચારના શરૂ થાય, પછી એમાંથી આત્મવિચારના શરૂ થાય, એમાંથી સ્વવિચારના શરૂ થાય. સૂક્ષ્મ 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 થતી જાય. પહેલાં જસ્ટ ગુડ થિંકિંગ, મે બી મોરલ, મે બી એથિકલ થિંકિંગ, ગુડ થિંકિંગ. એમાંથી ધીમે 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 તત્વ વિચારના, એમાંથી ધીમે ધીમે આત્મવિચારના, એમાંથી આઈ ડોન્ટ નો અબાઉટ એની આત્મા એન્ડ ઓર આઈ વોન્ટ ટુ નો અબાઉટ આઈ ધ સોલ. સો સ્વવિચારના, આ બધું સુવિચારનામાં જ આવી જાય. પણ હું કહું છું તમારું સૂત્ર તો ખોટું જ નીકળ્યું ને, નો થિંકિંગ. Because Moksha Mark says everything starts with thinking, not beyond thought. With thought everything starts. It ends at Nirvikalp, but it starts with, the patra also ends with Nirvikalp. હું વાંચીશ પછી. So it should end with Nirvikalp, but it starts with right thinking. Effortful right thinking. So there was that Kavi Rudyard Kipling. So he says, I had 6 gurus in my life. You cannot say. I think અહીંયા ઇન્ડિયામાં ઘણો ટાઈમ રહ્યો છે એવું કંઈક છે. Whatever. So he says, I have 6 gurus in life. Someone asked, name them. So he says, the 6 gurus are what, when, where, why, who, how. 5 W वाला, 1 H वाला. ફરીથી બોલું, લખતા હો તો આ તો પૂછાવાનું જ છે. બધું સિમ્પલ થિંગ, યુ નો, જે પેલા લલ્લુ પંજુને પણ ટીક રાઈટ મળી જાય એટલામાં. સો I have 6 gurus in life and the names are
વોટ, વેન, વેર, વાય, હુ, હાઉ. આ મારા 6 ગુરુ છે. કાંઈ પણ કરું ને તો પહેલા મારા ગુરુને પૂછીને કરું. એટલે આ બધા ક્વેશ્ચન્સને પૂછું. આન્સર, વાય યુ આર ડુઈંગ ધીસ, વેન યુ આર ગોઈંગ ટુ ડુ ધીસ, વોટ, બધી કોઈ બી એમ કે એનાથી 2 લાભ થાય. સાંભળી લો, આ 2 લાભ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ બી પ્રતિક્રિયા, બિફોર યુ રિએક્ટ, આસ્ક યોર 6 ગુરુઝ, why you want to speak like this, where you want to speak, how you want to speak, all these 6 questions. એનાથી તમને તમારો સાચો પરિચય થશે. You must be feeling you are a very good person, very શાંત person, પણ 1-2 માટે જે તારામાં ચીડ છે ને એ તને સાચો પરિચય કરાવી દેશે. કોઈ બી ઘટના ઘટે, પહેલો ગુરુને પૂછો, વોટ, શું થયું, શું થયું, એસેસમેન્ટ કરે, શું થયું, વોટ હેપન. તો કે નથિંગ, હી જસ્ટ સેડ એનીથિંગ. તો તું શું કામ, તું મૂર્ખ છે, તું શું કામ ગુસ્સે થઈ, વોટ હેપન. સી શરૂમાં તો આપણે એને મને ગુસ્સો કરાવ્યો, પણ હવે નહીં બોલી શકો એવો. એ ખાલી બોલ્યો, એને ગુસ્સો નથી કરાયો, ગુસ્સે તો તું થયો છે. સો વોટ હેપન, શું થયું, વોટ, વેન, ક્યારે. તો કે ઓલરેડી તને ચીડ હતી એના ઉપર, પછી એ બોલ્યો છે. એટલે એના બોલવાથી તને ગુસ્સો નથી થયો, એના બોલવાથી તો ખાલી તારો ગુસ્સો બહાર આવ્યો છે. You already had grudges for him. So when, ask the guru named when. પહેલા what happened, when, પછી ક્યાં, એક્ઝેક્ટલી ક્યાં થયું. તો કે બહાર એટલું કંઈ ખરાબ નથી થયું, પણ અંદર આગ. તો ત્યાં કંઈ થયું છે, બહાર કશું કંઈ થયું નથી. આમ તમે નહીં કર્યું, આટલું જ પૂછ્યું છે. આમ તમે નહીં કર્યું, આમાં કંઈ મોટી આગ નથી લાગી, પણ અંદર જે આગ લાગી એટલે વેરને પૂછ કે ક્યાં વધારે પ્રોબ્લેમ થઈ ગયો છે. સો આ બધું તો તમારું હોમવર્ક છે. આ શું થયું, ક્યાં થયું, ક્યારે થયું, શું થયું, ક્યાં થયું, ક્યારે થયું. નિશાબેન શોર્ટમાં લખજો ને તો પહોંચી નહીં શકશો. હા, શું થયું, શું જ લખવાનું, થયું બધામાં કોમન જ છે. શું, ક્યાં, ક્યારે, કેમ, કઈ રીતે, કોણે કર્યું. આ 6 ક્વેશ્ચન પૂછી લો, તમારો ગુરુ બધું સમાધાન કરી દેશે. તમને તમારો સાચો પરિચય મળશે કે એવું ખાસ એને કંઈ કર્યું નથી, આ બધો ગુસ્સો મારો જ ઉત્પન્ન કરેલો છે. મને પહેલાંથી ગ્રજ હોય, પછી એ કંઈ પણ કરે એટલે મને અણગમો જ થવાનો. અણગમો થતાં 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 હું લેબલ લગાવીશ કે મોસ્ટ ઇરિટેબલ પર્સન. અને મને એ સર્વજ્ઞ ભગવાન દેખાય છે, મને એ સિદ્ધ સ્વરૂપી દેખાય, જેને તું ઇરિટેબલ કહે છે ને, મને એ ભાવિ તીર્થંકર કે ભાવિ કેવલી દેખાય છે. હવે કોણ વધારે દોષી છે? બસ પતી ગયું. ધેટ્સ વોટ આઈ વોન્ટેડ ટુ પ્રૂવ. તો આ 6 ગુરુઓ રડિયાર્ડ કિપલિંગના બહુ સારા છે. હા, આપ યાદ કરી દેજો. 5 તો ડબલ્યુ વાળા છે અને 1 એ જ છે. તો એ રીતે યાદ રાખશો કે આ બધા જવાબ આપ, પછી પ્લાન યોર રિએક્શન. યુ વોન્ટ રિએક્શન કોઈ દિવસ પ્લાન ન થાય. પછી તું આખી સ્ટ્રેટેજી બનાવ કઈ રીતે એને શૂટ કરવાનું. પણ લાગે તો તને જ સાચો પરિચય મળશે કે there is some dirt within you. એટલે આ બધી સુવિચારણાની જરૂર છે, કારણ કે 4 સંજ્ઞા યુક્ત જીવન છે. આહાર, ભય, મૈથુન, પરિગ્રહ. આહાર, ફૂડ, ભય, fear, પરિગ્રહ, possession and maithun, your carnal desires, your sex instincts or નિદ્રા કે જે તમને આ જ બધા વિચારો ચાલ્યા કરે છે. અને એના કારણે 5 કેસ, એના કારણે
કંચન, કામિની. કંચન બેન બી છે, કામિની બેન બી છે. કાયા, કુટુંબ, કીર્તિ. 5 કેસ. મને માન ન મળ્યું, મારી સામે જોયું નહીં, મને રેકગ્નાઇઝ નહીં કર્યું, મને એકનોલેજ નહીં કર્યું. કીર્તિના વિચાર, કાં તો કાયાના, દુખે છે, દુખે છે, બસ આખો દિવસ દુખે છે, સારું થઈ ગયું, દુખે છે, સારું થઈ ગયું. જેમ જેમ ઉંમર વધે પછી 2 જ સમાચાર હોય, બહુ માથું દુખે છે, હવે સારું છે. એના બી પાછા એક સમાચાર હોય કે હવે સારું છે. યુ જસ્ટ લવ ટોકિંગ. પ્રેશર ઊંચું છે, પ્રેશર નોર્મલ છે. આમ કન્સાઇઝ કરીને કે ને નોર્મલ. કલાકનો રિપોર્ટ નહીં આપ બધાને. કોઈને એટલો ઇન્ટરેસ્ટ નથી, આજુબાજુ કુટુંબીજનોનો તો બિલકુલ નહીં. પહેલાં છે ને મારે તો એટલી વખત સાંભળવી પડે સ્ટોરીઝ, કોઈનું બી મૃત્યુ થાય તો આપણે કર્ટેસી કોલ કરીએ. 3 દિવસ પહેલાંથી શું ખાધું ને કેટલી વાર ટોયલેટ ગયા ત્યારથી સ્ટાર્ટ કરે. મારે 3 મિનિટનો કોલ હોય, એ 3 દિવસ પહેલાંથી સ્ટાર્ટ. પછી છે ને થોડી ખીચડી ખાધી, પછી એક જરા પેટ આવ્યું, પછી પાછી ભૂખ લાગી ને તો થોડો મોસંબીનો જ્યુસ આપ્યો. મેં કીધું છેલ્લો શ્વાસ ક્યારે મૂક્યો ત્યાં આવો જલ્દી. લાંબી સ્ટોરી. તાબે પાસે બીજું કોઈ વિષય જ નથી. તત્વ વિચારના કે સ્વરૂપ વિચારના છે જ નહીં. એટલે તારે કંચન પૈસાની વાત કરવાની, કામિની સ્ત્રીની વાત કરવાની, કાયાની વાત કરવાની એટલે કે તબિયત, અને કાં તો કુટુંબની વાત કરવાની એટલે કે વહુનું વખોડવાનું, અને કીર્તિની વાત કરવાની. મને માન મળ્યું નહીં ને આને માન મળ્યું, અને આમ બસ આ 5 કેમાં જ જીવન તારું પૂરું થાય છે. નો એના વિચાર વિવેકપૂર્વક શાંત ભાવે જો કર્યા. બહુ પુણ્ય કર્યા. 16 વર્ષ ને 5 મહિનાની ઉંમર આજે મારા પ્રવચનનો વિષય બની જાય છે, પણ આ વાત પ્રભુના હૃદયમાં 16 વર્ષ ને 5 મહિને તો કાગળ પર, હૃદયમાં તો જાતિ સ્મરણ વખત કાગળ પર કાવ્ય રૂપે પોએટિક. કેટલી ક્લેરિટી હોય તો ઇટ કમ્સ ઇન ધ ફોર્મ ઓફ પોએમ. ઇટ્સ નોટ સો ઇઝી. ઇટ કમિંગ આઉટ ઇન ધ ફોર્મ ઓફ અ પોએમ. સો કેટલી ક્લેરિટી હશે. કાવ્ય શક્તિ ને બધી તો અલગ વાત છે, પણ ક્લેરિટી કેટલી. એના વિચાર વિવેકપૂર્વક શાંત ભાવે. ટેક આઉટ ટાઈમ. એક દિવસ નહીં જતો કશે. હા, 11મીએ પૂરું થશે. શું સંવત્સરી ક્યારે? 10મીએ. તો 11-12 હોલિડે. શાંત ભાવે બેસી ને વિચાર કર શું કરવું છે આ તારા જીવનનું. પાછી કોઈ એક્ટિવિટીની માંગણી નહીં કર. કરશું મંડેથી પછી જે કરવું હોય તે. કોઈ ઉદ્ઘોષ નહીં, કોઈ નહીં, કોઈ ભટ્ટી નહીં, કોઈ ઉદ્ઘોષ નહીં, કશું નહીં. એક ઝાડ નીચે બેસીને વિચાર કર. શાંત ભાવે આનો વિચાર કર. પ્રભુ તારી જીવનની દિશા, બધું જે ચૂક્યો છે ને અત્યાર સુધી સ્વરૂપને, એના માટે હવે શાંતિથી વિચાર કર. બીકોઝ મોર નિત્યક્રમ ઓર મોર સત્સંગ્સ આર નોટ ગોઈંગ ટુ હેલ્પ યુ નાઉ. ઇટ્સ એવરીથિંગ ઇઝ જસ્ટ રિપીટ એન્ડ ફોરગેટ. હમણાં જ પૂછું, ચાલો મૌલિકજીને પેલા 3 લેસન્સ ઓફ ધ ફ્લૂટ જે મેં કીધેલા ને, 3 F's. બોલ ફાસ્ટ. ઉભો થઈને ફાસ્ટ. હું એક બોલું છું ફ્લેક્સિબિલિટી, બીજા 2 તું બોલ. ફોર્ટિટ્યુડ. 3 લેસન્સ હતા, કંઈ ખાસ હતા નહીં. ફ્લેક્સિબિલિટી, ફોર્ટિટ્યુડ, ફુલફિલમેન્ટ. હું બોલ્યો છું, મને તો યાદ હોય ને ભાઈ. સી, હજી તો મહિના 2 મહિના પહેલા યુ હેવ સ્ટાર્ટેડ ફોરગેટિંગ. વોટ ઇઝ ધ સેન્સ ઓફ ન્યૂ ઉદ્ઘોષ ફોર યુ? વાય? યુ નીડ ટુ થિંક કે આ બધું સરસ છે, પણ હું કેમ મારા તરફ વળતો નથી? તો એક દિવસ હોલિડે લઈને પણ વિચાર કર. 28 કરવાથી નહીં થાય. ઓનલી ઇન ધ લિસ્ટ એક બીજી ધર્મક્રિયા એડ થશે. યુ નીડ ટુ સિન્સિયરલી થિંક. એના વિચાર વિવેકપૂર્વક શાંત ભાવે જો કર્યા, પહેલું સ્ટેપ તત્વ વિચારની અગત્યતા. યુ હેવ ટુ રિયલાઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ તત્વ વિચાર, કોન્ટેમ્પ્લેશન. સેકન્ડ, આ તત્વ વિચારની જે જિજ્ઞાસા છે ઇઝ આસ્કિંગ ફોર સમ પાત્રતા. સી, હમણાં તો મેં તમને એકદમ
શું કીધું, પ્રોત્સાહિત કર્યા, શું કહેવાય, ચાર્જ કર્યા. હા, તમને થયું ને કે 11, 12મી, 13મી, 11, 12, 13 આઈ એમ ગોઈંગ ટુ સિટ અંડર ધીસ ટ્રી, ઓન ધીસ ઝૂલા ઇન સીજી, થોડી હવા આવે ત્યાં ઓફકોર્સ, હા, એન્ડ સિન્સિયરલી થિંક એન્ડ ઓલ, યુ વિલ નોટ બી એબલ ટુ ડુ, because it was never a matter of time. You didn't have the patrata. So second step is tattva jignasani patrata. It was never a problem of time. Gandhiji was so busy, still he could focus within. It was never, you didn't have that patrata. See, nimit karan rupe satpurush, satsang, પણ ઉપાદાન કારણ મુમુક્ષુતા. શ્રીમદ શંકરાચાર્યજી વિવેક ચૂડામણીમાં કીધું 3M are very દુર્લભ. મનુષ્યપણું, મહાપુરુષનો યોગ, મુમુક્ષુપણું. And I'm talking about મુમુક્ષુપણું. So મુમુક્ષુપણું, now you know the meaning. મોક્ષ અભિલાષ. મુમુક્ષુ, મોક્ષની ઝંખણ. આ તત્વ વિચાર કરવાનું તું ટાઈમ કાઢે છે, પણ આર યુ રિયલી ઇન્ટરેસ્ટેડ ઇન મુક્તિ? ને તો એનો કંટાળો આવશે, ઝોકો આવી જશે વચમાં તત્વ વિચાર કરતા કરતા. જ્ઞાનીઓ તત્વના વિચારમાં, તત્વમાં સ્થિર થઈ ગયા, તને ઝોકો આવશે. Because are you genuinely, are you a genuine seeker? Give me 3 words for that from Atma Siddhi. આમને વર્ડ્સ જાય છે. જિજ્ઞાસુ, વેરી ગુડ, વેરી ગુડ. આત્માર્થી એન્ડ મુમુક્ષુ, વેરી ગુડ. ફોર અ ટ્રુ એસ્પરન્ટ, સિમ્પલ, ટ્રુ સીકર, ટ્રુથ સીકર, 3 શબ્દ છે. સો આઈ એમ યુઝિંગ ધ વર્ડ મુમુક્ષુ રાઈટ નાઉ. મોક્ષની ઈચ્છા છે તો કે છે, મોક્ષની ઈચ્છા તો છે. આમ આવી રીતે આવું જોરદાર કોઈક સત્સંગ આવી જાય ને તો એકદમ અહીં છૂટવું જ હોય છે. પણ જેમ આજની આલોચનામાં આવ્યું ને, કપી વર્ડ હતું. કપી એટલે વાંદરો, કપી, મરકટ, વાંદરો, મંકી. કે પ્રભુ મારું મન કપી જેવું છે, વાંદરા જેવું. અહીંયાથી અહીંયા ફર કરીને ફ્રોમ ધીસ એક્સ્ટ્રીમ ટુ ધીસ એક્સ્ટ્રીમ વિધિન એન આર. યુ વોન્ટ ટુ ડુ ઓનલી ગુરુ સેવા and you want good touch. Now what is, these are 2 extremes. તને સ્ત્રીનું સુખ જોઈએ, લક્ષ્મીનું સુખ જોઈએ, અને તને સંતની સેવાનું બી સુખ જોઈએ. I am not saying you are a hypocrite. I am not saying that. I am saying મન કેટલું ચંચલ છે, વાંદરા જેવું, કે ઘડીકમાં મોક્ષ ઈચ્છે ને ઘડીકમાં બંધન ઈચ્છે છે. I want to get married. બંધન ઈચ્છે છે, અને સડનલી કોઈ દિવસ મુક્તિ ઈચ્છે છે. તો આ મોક્ષ અભિલાષ કહેવાય? જ્ઞાની કે 2 પ્રોબ્લેમ નડે છે આમાં. એક તો માત્ર મોક્ષ અભિલાષ. તો તારામાં માત્ર મોક્ષ અભિલાષ નથી, એટલે તારી પાત્રતા ઓછી છે. તને ક્યારેક ક્યારેક તારી જે ઈચ્છા થાય જ ને સેવાની, ભક્તિની, મોક્ષની, ઇઝ નોટ રોંગ. આઈ એમ નોટ કોલિંગ યુ અ હિપોક્રેટ. આઈ એમ નોટ કોલિંગ યુ અ ટ્રુ એસ્પિરન્ટ. because you are fluctuating a lot. I am not saying તું દંભ કરે છે, પણ તારું મન જ એટલું ચંચલ છે કે આ એક્સ્ટ્રીમથી આ એક્સ્ટ્રીમ દોડે, એટલે માત્ર શબ્દ જોડાતો નથી તારી મોક્ષ અભિલાષ સાથે. કરેક્ટ? ક્લિયર? મોક્ષની ઈચ્છા થાય છે કે નહીં? ક્યારે બી કોક દિવસ, સમજો વર્ષનો 1 દિવસ થઈ છે કે નહીં? તો આઈ એમ નોટ સેઇંગ કે તમે જૂઠું બોલો છો. હું એમ બી નથી કહેતો તમે દંભી છો. હું એ જ કહું કે મન એટલું બધું ચંચલ છે કે 10 મિનિટ મોક્ષની ઈચ્છા પછી 10 મિનિટ રહીને તું સંસાર ઈચ્છે છે કે આનો સ્વભાવ થોડો બદલાઈ જાય ને આમ થઈ જાય ને તેમ થઈ જાય. એટલે તારી મોક્ષ ઈચ્છાની આગળ માત્ર શબ્દ નથી, નંબર 1 and number 2. You want to check whether your moksha abhilash is genuine or not. Anybody wants to check? ને તો હું ટાઈમ વેસ્ટ નહીં કરું. આગળની રોમાં કોઈને નથી જોઈતું, બાકી હા તો હાથ ઊંચો કરો તો મને ખબર પડે. It should be accompanied with 3 things. You don't need to write much. Just sing out verse 38.
Bhave khed prani daya. Yeah. So your moksha abhilash is genuine or not, you want to check, verify? It should be accompanied with kashayani upshantata, bhave khed and prani daya. આ ત્રણના સપોર્ટ સાથે જો તારી મોક્ષ અભિલાષા હોય તો it is genuine. See, a little bit twist in the meaning. You learn કે 4 things are needed, 4 walls for Atmartha Nivas. હવે મેં કીધું ના, only one thing is needed, માત્ર મોક્ષ અભિલાષ. But that is genuine if it is supported by other 3. Kashayani upshantata, bhave khed and pranidaya. You got it? So, number 1, કશાયની ઉપશાંત. તને જે આ છૂટવાની ઈચ્છા છે ને, મોક્ષ જવું છે ને, મોક્ષની તારી જેન્યુઅન ડિઝાયર છે ને, ઓનલી સોલ ડિઝાયર, SOLE, SOUL નહીં, સોલ ડિઝાયર ઓફ ફોર લિબરેશન ઓનલી, એવું બધું બુકમાં મેં લખ્યું છે. સોલ ડિઝાયર ફોર લિબરેશન, liberation and liberation only. Wow. Is it accompanied with kashayani upshantata? Then this is a genuine desire, or you are just echoing. You are just recalling what you had heard in the satsangs. Tane koi genuine desire nathi. If it is not accompanied with kashayani upshantata. So now what is this kashayani upshantata? So Bapa, we have done it twice now. 38, 108. બે વખત અમારો એકદમ પાકું છે. You may move ahead. No? Just check if you have got it correctly. કશાય ભાવમાં જેમને રહેવું ન ગમે, હજી આવે છે પણ ગમતું નથી, એવા કોઈક છે અહીંયા? ઓ વાવ, વેરી ગુડ, સો હેપી. આવે છે પણ આમ ક્રોધ આવે તો બી એમ થાય કે જલ્દી શાંત થઈ જાવ તો સારું. ઇટ્સ નોટ within my control it seems, but I want to be out of it. તો એટલીસ્ટ I have hopes in you. કશાય ન થાય એના માટે જેટલું બને એટલા નિમિત્તથી દૂર, એવું થોડી થોડી બી પ્રેક્ટિસ કરો છો. હાથ જ ઉપર ના હોય તો કઈ રીતે ખબર પડે? ઓ ધેટ્સ ગુડ. તો મારી હોપ્સ વધી ગઈ તમારામાં. અને કોઈ વાર કશાય આવી ગયો તો બી એને શાંત કરવાની કોશિશ કરું, સમાવવાની, વ્યક્ત કરવાની નહીં. આબદું બરાબર નથી એમ નહીં, શાંત કરવાની કોશિશ કર અને સામેવાળાના વ્યૂ પોઈન્ટમાં શું સત્ય છે એના ઉપર વિચાર. મને તો જે સારું લાગે તો હું તો કહી દઉં છું, પણ ખોટું છે. જ્ઞાનીની મર્યાદાની બહાર સાચું હોય જ નહીં. આઈ ગીવ યુ એન એક્ઝામ્પલ સર. સો નવી જ્યારે રાજધાની એક્સપ્રેસ સ્ટાર્ટ થઈ, આ લોકોને તો ખબર બી નથી શું છે રાજધાની એક્સપ્રેસ. દેટ ઇઝ અનધર થિંગ. યુ ઓલ નો? Huh? So fast train. So when it started in the Bombay, Delhi, because I'm Bombay rehta tha, Bombay, Delhi bolu. So Rajdhani Express, that time the whole Rajdhani Express was chair car. હવે તો બધી બર્થ બધું હશે. Even I have not seen Rajdhani Express also now. But શરૂમાં તો રાજધાનીમાં જવા મળે તો 3 દિવસથી ફૂલાય રાજધાનીમાં જવાનું, રાજધાની એક્સપ્રેસ. હા, તો ચેર કાર હતી. તો ચેર કાર એટલે ઉપર કેટલો સામાન રહે? બહુ થોડો. હા, બર્થ હોય તો આપણે નીચે મૂકી દેવાય, બેગ બધા પટેરા હોય. આપણે તો આટલા તો ભેલ ને ચેવડા ને નાસ્તા હોય આપણા, તો ઉપર તો રહે નહીં. તો તે વખતે વેન આઈ ટ્રાવેલ લાસ્ટ, તો વચમાં એક ડબ્બો હોય કે એન્ડમાં એક ડબ્બો હોય, ત્યાં મોટું લગેજ ત્યાં આપી દેવાનું. ખાલી હેન્ડ લગેજ યુ હેવ ટુ કીપ વિથ યુ. સો બોમ્બે સેન્ટ્રલ પર આપી દેવાનું, નામ લખવાનું ટેગ પર અને બધું આપી અને રાખે. દિલ્હી સ્ટેશન આવે, ન્યૂ દિલ્હી સ્ટેશન, નિઝામુદ્દીન, વોટ એવર, અને ત્યારે પાછું તમારે એ રિસીટ બતાવવાનું, એ ટેગ વગેરે વગેરે પાછું લેવાનું. તો ધીસ વોઝ અ સિસ્ટમ. એનીબડી રિકલેક્ટ ધીસ? હા, આપણું બધું સર્વાર્પિત શિબિર પેલી નૈનીતાલની ને બધી હતી, તો આવી રીતે જ આપણે રાજધાનીમાં ગયેલા. ખબર, જાણે કે બિઝનેસ ક્લાસમાં ઉડવાનું ના હોય એવા ખુશ થઈ જતા છોકરાઓ. અને આવી રીતે સામાન મૂકવાનો. તો એક ભાઈ ગયા બોમ્બે સેન્ટ્રલ પર, અને પેલું લગેજનું જે ડબ્બો હતો, તો લગેજ પણ મોટી લાઈન. ટાઈમ હતો,
પણ કેટલી વખત ધીરજ ન હોય ને, ટાઈમ તો હોય, એટલે એ ભાઈ થોડી લાઈન તોડીને, મસ્ટ બી અ ગુજ્જુ ઓનલી, લાઈન તોડીને આગળ ગયો. તો પેલું ત્યાં જે માણસ ઉભો હતો, પાછળ જાઓ, it must be trained in the Swadhyaya Hall management, especially trained here for many years. So, go back. I'm line તોડીને you cannot come, go back. હવે પાછળ જવું તો પડ્યું છે ને, પણ હવે શું થાય? એ તો કોઈ મુમુક્ષુ નહોતો, એને તો કોઈ કશાયની ઉપશાંતતા નથી, તો એને તો ગુસ્સો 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 આવે. તો આમ અંદર એ જ વિચારોમાં તમે હોવ તો કેટલા બધા બેડ વર્ડ્સ બી આવી જાય. આ તે બોલવાનું નહીં, પણ આવી તો જાય ને, બધું ગુસ્સો આવે ત્યારે તો બધું જાત જાતનું આવ્યું. તો આમ પીસતો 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 એનો ટર્ન આવ્યો, અને પેલા જે માણસ હતો માસ્ટર કે જે હતો તો ટેગ લાવ્યો હતો કે નામ, તો કે ઇડિયટ. એક ગુસ્સામાં નીકળી ગયો. હવે એ નામ કહેવા જ જવાનો હતો, બિકોઝ ધીસ વોઝ નોટ હિઝ નેમ, ધીસ વોઝ હિઝ ક્રોધ. કહેવાનું હતું એટલે અમે પેલા લખી દીધું મિસ્ટર ઇડિયટ. કે ચાલો ચાલો જલ્દી જાઓ, હવે તમારું કામ થઈ ગયું. હવે ગયો, દિલ્હી આવ્યો, સામાન લેવા જવાનું, ક્લેમ કરવા, બધાના નામ બોલાય, અને એ જેનું હોય તે આગળ આવે અને એનું સામાન લઈ જાય, અને નામ બોલાયું મિસ્ટર ઇડિયટ. હવે શું કરે બોલો? માન ને લોભ વચ્ચેનો પ્રોબ્લેમ છે હવે, કારણ કે જો એ મિસ્ટર ઇડિયટમાં આગળ જાય નહીં તો એનું નામ તો આવવાનું જ નથી, એટલે સામાન ગયો. અને જો મિસ્ટર ઇડિયટ બોલાય ત્યારે જાય તો બધાને ખબર પડી જાય કે ઇઝ ઇડિયટ. Yeah, that's what I want to say. You got it. ક્રોધ તમને ઇડિયટ બનાવે છે. તમારો ક્રોધ તમને ઇડિયટ બનાવે. તમને મહા ઇડિયટ બનવું છે, મારી પાસે એનો બી એક રસ્તો છે. Don't consider yourself an idiot. Second, no, whatever I felt right, I said. એ તો મહા ઇડિયટ પાછો, ચારિત્રમો ને દર્શનમો વાળું બંને. કોની સાથે તે વેરીફાઈ કર્યું? સર્વજ્ઞ ભગવાન, સત્શાસ્ત્ર, સત્પુરુષ, કોની સાથે તે વેરીફાઈ કરીને આ મને જે સાચું લાગ્યું, આ સાચું શબ્દ તું વાપરી જ નહીં શકે, તું તો મહા અજ્ઞાની માણસ. So you can be an idiot also by ક્રોધ and a maha idiot by not considering it ક્રોધ. દર્શન મોનો પીડાયેલો ત્યારે પાછો એની આર્ગ્યુમેન્ટ કે મને તો જે સાચું લાગે આપણે કીધું, પણ પહેલા ચેક કરવાનું પછી બોલવાનું, ન તો મૌન રાખવાનું, ને તો તંબાકુ ખાતા રહેવાનું, પણ બોલવાનું નહીં. તંબાકુ ખાવાનું હું કેવી રીતે કહી શકું? એટલે નહીં બોલવાનું. So કશાયની ઉપશાંતતા, if this મોક્ષ અભિલાષ is accompanied with this, that is true. તો પેલા એક સાધુને બધી બહુ તપસ્યા કરી હતી, દર પર્યુષણમાં અઠાય, ખબર નહીં કેમ એટલા બધા ઉલ્લાસ લોકોને જાગે, પણ જાગે. કશાય શાંત ન કરવા હોય, તપસ્યા થતી હોય તો કરી રહો. બધું તપસ્યા બહુ કરી ને બધા ધર્મ પ્રભાવના કાર્ય બહુ કર્યા ને બહુ પ્રતિષ્ઠાઓમાં આ કર્યું ને બધું. પછી એક વખત એમનું કંઈક 75 યર્સની શું કહેવાય, ડાયમંડ જુબલી હતી એની, તો કંઈક સમારોહ ભક્તોએ કર્યો હશે. તો પછી એક જણ સ્ટેજ પર જઈને એમને શું શું સત્કૃત્ય કર્યા છે એ બધું લિસ્ટ બોલાતું, કે એમને આટલું આ કર્યું છે, એમની આટલી તપસ્યા કરી છે, આટલી શિબિરો કરી છે, અને આટલું આ ને આ બધું લાંબુ લિસ્ટ હતું. હા, પછી એને બોલાવ્યો માઇક પરથી પેલા સાધુએ કે આટલું તો તે કીધું, પણ પેલું ખાસ કહેજે કે આટલું બધું કર્યું છતાં પણ મેં માન કોઈ દિવસ નથી કર્યું, મેં અભિમાન કોઈ દિવસ કર્યું નથી. બોલ, પતી ગયું. માન કર્યું નથી, એની આટલું માન અને એની એટલી માંગણી. માન કર્યું નથી એ તો તને ખબર બી ન પડવી જોઈએ કે તે માન કર્યું નથી. માન કર્યું નથી એનું માન અને એની પણ પાછી માંગણી. આ માનની મથામણ અને મમત્વની મૂંઝવણ, આ બધું કશાયોનો મેસ છે આની અંદર. આપણા ઘરે એક પોપટ પાલ્યો હોય, પોપટ, યુ અન્ડરસ્ટેન્ડ, પેરેટ.
અને ઇટ સો હેપન એ જ દિવસે એ પેરેટ મરી ગયો અને એ જ દિવસે ઘરમાં એક મચ્છર મરી ગયું. તમને દુઃખ શેનું થશે? બંનેના મરણ જ થયા છે ને. તમને શેનું થશે? જેના પ્રત્યે તમને અટેચમેન્ટ છે તેનું. આ મમત્વનું આખું સાયન્સ છે. કોઈનું ગમે તે થઈ જાય, તમને મમત્વ હોય ને એનું માથું દુખતું હોય તો રડવું આવશે. અને કોઈ બેભાન થઈ ગયું હોય પણ તમને એની સાથે મમત્વ ન હોય તો કે ભાઈ મારી જરૂર હોય તો ખાસ કહેજો બસ. એટલે મમત્વ ઇઝ ધ મેઇન થિંગ, નોટ ધ ઇન્સિડન્ટ. ડોન્ટ ફોકસ ઓન ધ ઇન્સિડન્ટ. It is the mamatva which is making you dukhi. So basically your matra moksha, your abhilash, moksha abhilash has to be accompanied with kashayini upshantata. Second, bhave khed. કશાય પ્રત્યે તારું વલણ કેવું? હવે વિષય પ્રત્યે તારું વલણ કેવું? શરીર, ભોગ, સંસાર, આ પ્રત્યે તારું કેવું વલણ? મિનિંગ એટીટ્યુડ કેવી છે એ ચેક કરી લે. You cannot say I want moksha and your attitude towards sensual pleasures is different only. Your attitude towards the sensual pleasures also has to change. ઘટાડવાની વૃત્તિ હોવી જોઈએ, તથારૂપ પ્રયત્ન હોવા જોઈએ. ઓછી કરવી છે. હું કંઈ એટલું ડિમાન્ડ કરતો નથી કે હોવું જ ન જોઈએ. આઈ એમ ટોકિંગ અબાઉટ એન આત્માર્થી or a mumukshu or a jignasu. I am not talking of a gnani. So I am not saying કે ન હોવું જોઈએ, પણ your attitude should be કે this is too much. It's creating malinta in me. So આ ઓછી થવી જોઈએ. My lust, my ego, my jealousy એ અને જેટલા બને એટલા પ્રયત્ન કરતો. This should be your attitude. At least પશ્ચાતાપ વિનાનો તારો પાપ ના હોવો જોઈએ અને નિર્ધ્વંસ પરિણામે તારા ભોગ ના હોવા જોઈએ. Then you don't fall in this category. પાપનો પશ્ચાતાપ બી ન હોય, તું પાપ કરે છે પણ તને એનો પશ્ચાતાપ બી ન હોય, એવા ભોગવાળી જો તારી વૃત્તિ હોય, ડોન્ટ કોલ યોર સેલ્ફ એન આત્માર્થી. આઈ એમ નોટ સેઇંગ કે પાપ જ ન હોવા જોઈએ, બટ આઈ એમ સેઇંગ પશ્ચાતાપ વાળો પાપ હોવો જોઈએ. ભલે નેસેસરી હોય, તું છોડી બી ન શકતો હોય, પણ પશ્ચાતાપ એટલું તારું અંતઃકરણ કોમલ હોવું જોઈએ. ધેન ટોક ઓફ મુમુક્ષુતા. લાસ્ટ, પ્રાણી દયા. સો યોર મોક્ષ અભિલાષ સપોર્ટેડ બાય કશાયની ઉપશાંતતા, માત્ર ભવે ખેદ એન્ડ પ્રાણી દયા. પ્રાણી દયા મીન્સ કરુણા, કોમલતા, દયા. આવા બધા ભાવોનો વિકાસ તારામાં થોડો થયેલો હોવો જોઈએ. હું થોડો જ કહું છું, પણ થોડો પણ થયેલો હોવો જોઈએ. તારું જીવન થોડું વ્રતોમાં બંધાયેલું હોય, સદાચારનું પાલન હોય, બિકોઝ ઓફ કમ્પેશન ફોર. સો ગાંધીજીના એક અંતેવાસીની વાત કરું. અંતેવાસી, યુ નો વોટ ઇઝ અંતેવાસી? નેમીજી, વોટ ઇઝ અંતેવાસી? હા, who stayed with him till the end. I have explained once, right? અંતેવાસી. તો ગાંધીજીના એક અંતેવાસી હતા શ્રી રવિશંકરજી મહારાજ. નોટ ધ શ્રી રવિશંકર, દાદા કહેવાતા હતા, દાદા શ્રી રવિશંકર મહારાજ. એમની દીકરીના લગ્ન. આ સાંભળજો બહેનો, ખાસ સાંભળજો. ભાઈઓ લખો, બહેનો ખાસ સાંભળજો. તો શ્રી રવિશંકર મહારાજની દીકરીના લગ્ન થતા. પછી લગ્ન થઈ ગયા પછી છેલ્લે પેલી શિખામણ કે શીખ આપે અને પછી છોકરીની વિદાય. તો એ શીખ આપવાની હતી. મને બરાબર યાદ છે મેં રીનાને શું શીખ આપે છે, પૂછી લેજો એને. હા, તો એવી રીતે એમની દીકરીના લગ્ન થયા તો શીખ આપી. અને શીખ સાંભળવી છે શું? રવિશંકર દાદાએ કીધું, બેટા તું સુખી થાય એટલે તને નથી પરણાવતો, તું બીજાને સુખી કરે એટલા માટે તને પરણાવું છું. બેટા તારા સાસરા પક્ષને ખૂબ સુખી કરજે. આજકાલ આવી દીકરી મળે છે. હું કહું આજકાલ આવી મા પણ મળે છે જે એમ શિખામણ આપે. એવી આપે થોડા છે ને સ્ટાર્ટિંગથી જબરા રહેવાનું. આવી શિખામણ આપતી માઓ મળશે
પણ આવું કે બીજાને સુખી કરવા માટે તને પરણાવ છું, તને સુખી કરવા નહીં, તારા સાસરિયાને ખૂબ સુખી કરજે. Now see, this type of love and unselfish feelings you should be having. Then your desire for liberation is genuine. If it is supported by Kashayani Upshantata. Now, are you realizing it is deeper and deeper meanings are coming out now? સેમ, આના માટે તમે આ 3 કહેજો, આના માટે તમે આ 3 કહેજો, આના માટે તમે આ 3 કહેજો, આના માટે તમે આ 3 કહેજો. આ સપોર્ટ હોય તો યુ આર જેન્યુઇન. ધીસ ઇઝ ધ વેરિફિકેશન. સો નંબર 1 વોઝ ફર્સ્ટ રિયલાઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ કોન્ટેમ્પ્લેશન ઓફ ધ સેલ્ફ, ઓર સે તત્વ વિચારની અગત્યતા. સેકન્ડ ઇઝ તત્વ વિચાર કરવા માટેની ડેવલપ ધ પાત્રતા. થર્ડ ઇઝ તત્વ જિજ્ઞાસા પૂર્વક શ્રવણ કર. હવે આટલી જિજ્ઞાસા તને જાગી છે તો યુ હેવ ટુ સેટિસ્ફાય યોર જિજ્ઞાસા. હાઉ વિલ યુ ડુ ધેટ? શ્રવણ, સંતનું વચનનું શ્રવણ, સત્પુરુષની વાણીનું શ્રવણ, સદગુરુની વાણીનું શ્રવણ. શ્રવણ, વેરી ગુડ. આવી જિજ્ઞાસા પૂર્વક તું શ્રવણ કરશે તો એ શ્રવણ કાર્યકારી થશે. એના માટે આત્મસિદ્ધિમાં શું વર્ડ છે? સુહાય. સદગુરુ બોધ તે આવી પાત્ર આવે જ્યાં એવી દશા ઉપરની સદગુરુ બોધ સુહાય. It will bear fruits, it will shine. આવી જિજ્ઞાસા હશે તો it will shine. I'm purposely taking connection with Atma Siddhi. You will મોડે તો થઈ જશે, યુ વિલ ગો ડીપર એન્ડ ડીપર ઇન્ટુ ધ મિનિંગ. આવી જિજ્ઞાસા પૂર્વક હોય તો ને તો પેલું જુલાબ લે અને પેટ સાફ આવે ને. અને બીજું, રવિવારે પરીક્ષા પતે એટલે માથું સાફ. તમે જો 9 વાગે શું તમારું માથું હેવી હશે. 9:30 એક્ઝામ હતી ને એવરી સન્ડે. 9 વાગે તો યુ બીકેમ અ ફિલોસોફર હતા. નહીં નહીં, પેલું નહીં, એમાં વચમાં બેની વચમાં કોમા પણ છે. આટલું તમને યાદ રહેતું હતું. કોમા ફૂલ સ્ટોપ યાદ રહે, પોઝ યાદ રહે એટલું. ક્યારે કેટલા વાગે? 9 વાગે. 9:30ની વાત. 9:30 તો એક્ઝામ સ્ટાર્ટ થઈ જાય. 11:30 માથું સાફ. 3 F બોલ્યા હતા તમે? ફ્લેક્સિબિલિટી, ફોર્ટિટ્યુડ, ફુલફિલમેન્ટ બોલ્યા હતા. આ ફોર્ટિટ્યુડ બી 2 દિવસ પહેલાં મેં એને યાદ કરાયું હતું. એક દિવસ બગીમાં મને ડ્રાઈવ કરીને લઈ જતો. મેં કીધું ચાલ નેમી મૌલિક 3 F બોલ ફ્લૂટના. શું 3 F? 3 F ઉપર આખો સત્સંગ હતો. 3 F ફ્લૂટ. પછી આઈ થિંક ફ્લેક્સિબિલિટી તને યાદ રહ્યું હતું. મેં કીધું હા એ તો બહુ સિમ્પલ છે, છોડીને પેલું ફ્લેક્સિબલ બધું બેમ્બુનું ને બધું. બીજા બે કયા? તો કે હતા. મેં તો હતા નહીં, શું હતા? સો આઈ એમ જસ્ટ સેઇંગ કે માથું સાફ થઈ ગયું તમારું. હવે હું 5 P બોલ, 5 I બોલ. અરે મને યાદ નથી, છોડને. સી, એક્ઝામ અપાઈ ગઈ, માથું સાફ કરી નાખ્યું તમે. જેમ હવે તમે બધા પેકિંગ સ્ટાર્ટ કરશો ને નીકળવા માટે, 26 મિનિટ જવા માટે, તો કેવું તમારું બધું ઘર સાફ કરી દેશો, એ તો તમારું માથું એ સાફ કરી દેશો. પણ જો આવી પાત્રતા હોય ને તો સાફ નહીં થાય, દ્રઢ થાય. પાત્રતા નહીં હોય તો પુણ્યના ઉદયથી તમને સરસ સાંભળવાનું મળશે. પણ યુ વોન્ટ ઇવન રિમેમ્બર ઇટ નેક્સ્ટ ડે. ફોરગેટ ટાઈમલી રિમેમ્બરન્સ. ઉદય પ્રસંગે ફોરગેટ ધેટ. બીજા દિવસે તમને યાદ નહીં હોય. આખી આલ્ફાબેટ મેં લઈ લીધી છે. 5 hours and 4 hours and P's ને T's ને I બધા એકવાર રિવાઇઝ કરો છું. બરાબર, આ પર્યુષણ પૂરું થવા દે. આ તમારું વેકેશન ટાઈમ છે, 8 દિવસ રિલેક્સ. પર્યુષણ પછી આખી આલ્ફાબેટ લઉં છું પાછી. So you will realize nothing has happened only in 1.5 years. Why? Because પાત્રતા હોય તો જ શોક થાય. પાત્રતા નહીં હોય તો શોક નહીં થાય, એબ્ઝોર્બ નહીં થાય. You need this. પાકો નિર્ણય. દેહાદી કર્મકૃત અવસ્થાથી હું ભિન્ન શુદ્ધ સ્વરૂપી આત્મા છું.
દેહ આદિ કર્મકૃત અવસ્થાઓથી ભિન્ન હું શુદ્ધ સ્વરૂપી આત્મા છું. હવે કોઈ બી ભાવ મને આવે, પકડાય મને, અને મને એમાં એ ભાવ ઇઝ ઇક્વલ ટુ શેરડી. આ એનો રસ છે, આ એનો કૂચો છે. રસ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ થિંગ, કૂચો ઇઝ ટુ બી થ્રોન. વેદાંત. આ ક્રોધનો ભાવ આવ્યો, એ શેરડી છે. એમાં ક્રોધ ઇઝ કૂચો, જ્ઞાન ઇઝ મી. હવે મને થોડું ડિપ્રેસિંગ થોટ્સ આવી રહ્યા છે. I feel like crying because we have to leave on 27th. No, this knower is me and this negativity is not me. શેરડી આવે પણ કૂચો અને રસ તમને સેપરેટ દેખાય. એક લાગે, શેરડી એક જ લાગે, કૂચો રસ બે જુદા દેખાતા નથી, એને દેખાય છે. હવે રવૈયો આપ્યો ને, રવૈયો શું કહેવાય એને ઇંગ્લિશમાં? અરે માખણ બનાવવા માટે શું કહેવાય ને? રવૈયો. તો સ્પીક ઇટ લિટલ ડિફરન્ટ, રવૈયો. સો દેટ બીકમ્સ ઇંગ્લિશ. સો એ રવૈયો છાસમાં આમ કરે તો માખણ નીકળે, જે દેખાતું નહોતું. એમ તું તારા ભાવોમાં રવૈયો ભેદનાનનો નાખ. આત્મા જ્ઞાન છૂટું પડી જશે ને રાગ છૂટું પડી જશે. જ્ઞાન આ જ્ઞાન તે હું, આ રાગ તે મારું ખાલી જ્ઞેય. આવું નહીં. આવો નિર્ણય, આવો નિશ્ચય જો પાત્રતાપૂર્વક શ્રવણ કરશે, ગુરુ થશે. આમ થવા લાગશે કે અંદર કંઈક જુદા જ પ્રકારની અવેરનેસ ચાલુ થઈ જશે. આમ સ્વિચ ઓન બી નહીં કરી હોય ને અવેરનેસ ઓન થઈ જાય. પંખો ઓન કરવા માટે સ્વિચ ઓન કરવી પડે, પણ સડનલી યુ આર વર્કિંગ એન્ડ યુ ફીલ યુ આર ડિફરન્ટ ફ્રોમ ધીસ. બિકોઝ જે ગરજપૂર્વક, પાત્રતાપૂર્વકનું જે તત્વ, જિજ્ઞાસાથી તત્વનું વાતનું શ્રવણ થયું છે, એના કારણે નિર્ણય ને નિશ્ચય કે બીજી જ કેટેગરીને. હા, પણ એ સત્સંગ તારે નિત્ય અને નિયમિત કરવાનો. સમય મળે ત્યારે, અનુકૂળતા મળે ત્યારે. બાપા સત્સંગ આપો, પણ પાછા કહો કે બધા સત્સંગ જોવાયા નથી, બહુ પછી થઈ જતા હતા સત્સંગ. એમને સ્નાન ને ભોજન તું દરરોજ કરતો હતો ને, એક દિવસ ખાડો પડે છે? 1000 પ્રોબ્લેમ આવ્યા હોય કે લગ્ન બી હોય ઘરે, તો સ્નાન અને ભોજનનો ટાઈમ તું કાઢી દે. કોઈ વાર સવારના 7 વાગ્યામાં સ્નાન ન થાય તો બપોરના 3 વાગે સ્નાન કરશે, બહુ કામ હોય તો. એવી રીતે નિત્ય નિયમિત સત્સંગ થવો. ટાઈમ મળશે ત્યારે આઈ વિલ કેચ અપ ઇન ધ વીકેન્ડ. ઓલ ધીસ ઇઝ નોનસેન્સ. ધીસ ઇઝ નોટ અ ટ્રુ સાઇન ઓફ અ ટ્રુ એસ્પિરન્ટ. નિત્ય નિયમિત રીતે આ મારું ભોજન છે. આઈ કેન નોટ સે કે આઈ વિલ હેવ ભોજન ઓન ધ વીકેન્ડ. આ જોને આ ધવલ ગેલાની દેખાઈ, મેં કેટલું એને કીધું કે તમારે રાતના 2 વાગ્યા હશે, કેટલા 1-2 વાગ્યા હશે ને અમને. મેં તો સવારના જોજો ને, ક્યાં આપણું આત્મકલ્યાણ દોડ્યું રહી જાય છે. આટલું અનંતકાલથી રહ્યું તો 12 કલાક વધારે, તો બી સામે દેખાય છે. મને મેલમાં લખ્યું કે અમે સવારના જોવાના છે, નેક્સ્ટ ડે કે નેક્સ્ટ ડે સાંજના જોવાના છે, અને વિલ કેચ અપ ઓન સંવત્સરી. અને આઈ સેડ ફાઇન. પણ રાતના 1 વાગે આવી મોટી મોટી તત્વની વાતો ક્યાં એને તો બી દેખાય છે, અને જોકું બી નથી. જો ડર નથી એને. હું સેઝ કે પાસે અને દૂર, આ દૂર દૂર રહેવા વાળા બધાના ઉત્સાહ તો જુઓ ફેસ પર. આ એન્ટ્રોપને જુઓ, બરાબર એના ગ્રે સોફા ઉપર એવા સરસ જમાવટ કરી છે, એકદમ મનોરમા જેવા દેખાવ છે. અને હવે સત્સંગ પૂરો થશે એટલે ચોવ્યાર કરવા બેસો એવું કંઈક હશે ને, 4-5 કલાક પાછળ હશે એ લોકો. હા, મજા. આ બધા ડેલેસ વાળા દેખાય, આ કોમલ લંડન વાળી દેખાય, આ સુષ્માબેન દેખાય, આ સિંગાપોર વાળા દેખાય, આ સુનીતાબેન લંડન વાળા દેખાય, આ વીરાણી દેખાય, આ રીમલ વગેરે દેખાય છે. તો થોડા યાદ કરી દો એ લોકોને. આ બધો ઉત્સાહ છે. આ થોડી ઘણી બી પાત્રતા બની ના હોય
આ કિરીટ દોશી દેખાય, ભગવાન જાણે દુબઈ છે, મસ્કત છે કે હોંગકોંગ છે કે ઇન્ડિયન ઓશનમાં વચમાં કોઈ ટાપુ પર છો કે મોરિશિયસ છો કે મેડાગાસ્કર છો કે ક્યાં છો કે પૃથ્વીલોક પર છો કે સ્વર્ગલોકમાં છો. હા, ઓમાન છે લગભગ. હા હા, ઓમાન છે. ખાવા પીવાનું મળે ને પર્યુષનમાં, એટલે પર્યુષણ તો હવે તો આ ટેકનોલોજીના કારણે બધે જ મળે. જૈન ફૂડ થોડી બધે મળે. એને કીધું કે બાપા તમે જાઓ, ઓમાન જાઓ, હોંગકોંગ તો તમને સ્વીકારવાનું નથી, હમણાં બધું ક્ષેત્રના અંતરાય છે. કરતા હશે સારા. આઈ હોપ યુ આર ઇન ઓમાન. હા, ઇટ સીમ્સ સો. હા, તો આપણે તો ત્રીજું સ્ટેપની વાત કરીએ ને હવે. એમ તો ત્રીજા સ્ટેપની અંદર સમયને અનુકૂળતા નહીં, નિત્ય એકાગ્ર ઉલ્લાસ. પછી થોડું લાંબુ થઈ જાય તો ઉલ્લાસ તૂટવાનું નહીં. તૂટવો નહીં જોઈએ. નિત્ય નિયમિત એકાગ્ર ઉલ્લાસ. હા, વચમાં કંટાળો આવે તો હવે નથી લખવું, એમ નહીં. ઉલ્લાસ ઠેઠ સુધી રાખવા. એકવાર હાથમાં પેન લીધી એટલે ઠેઠ સુધી લખવા. હા, તો સુહાય, તો બોધ સુહાય, એટલે કે સ્વબલ પ્રગટે. બિકોઝ હવે મોહની સામે મોહની સત્સંગનો થોડા ગેપ પડી જાય ને, મોહ એની રમત સ્ટાર્ટ કરવા લાગે. આ અગ્નિ છે જેને પ્રજ્વલિત રાખવા માટે ઘડી ઘડી ફૂંકવી પડે. પેલું મકાઈ કરતા હોય તમને જોયું છે, તો ઘડી ઘડી આમ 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 કરવું પડે. કેમ? નિત્ય સત્સંગ જોઈએ. ગમે તેટલી સમજણ હોય તમારામાં, પણ ફૂંક્યા કરવું પડે તો જ પ્રજ્વલિત. હવે નવો નવો ટાબરો, પેલો રિયાન ને ફિયાન ને ફાહિયાન કે શું છે એનું નામ, પાયાન, રિયાન. નવો નવા કેરેક્ટર્સ ઘૂસે, પાછું રાગને એમ થાય કે ડાયવર્ટ થઈએ. નથી થતું આજે. પણ તમે સત્સંગમાં ગેપ પાડશો તો ગમે તે થઈ શકે. સત્સંગ હશે તો કોઈ મોંનું જોર નથી ચાલવાનું. ગમે તે ઉથલ પાથલ થઈ જાય દુનિયા, પણ સત્સંગનો પ્રભાવ છે. સત્સંગમાં જો ગેપ પડ્યા તો ખબર નહીં ક્યાંથી તીવ્ર મોહ જાગવા લાગશે. દરરોજ 2 ટાબરાને રમાડું છું, પણ મારા હૃદયમાં જવા દેતો નથી. દરરોજ 1 થી 1.5 આને આની સાથે ઉલુલુલુલુલુલુલુલુ કરીએ કરે, બધું કરવાનું. પણ નેમી તો ભાગ્યા જ કરે. સીધો બીજી રૂમમાં જાય કે બાપા નવા એન્ટ્રી લેશે ને અને મારું ક્યાંક બી રાગ ઘૂસે. મેં કીધું એમ ભાગી તું જઈ શકે, ભાગી હું કેવી રીતે ભાગીને જાઉં? સામે લઈ આવે તો હું બાથરૂમમાં ભાગી જાઉં? હવે હું ડરપોક બી નથી. મેં તો ના, મોંના ઘરમાં રહીને ફેસ કરવાનું. કે નાના બચ્ચા હોય, હવે ઓબ્વિયસલી ક્યુટ હોય, અને બિચારા શું તમારી સામે તમારો અહંકાર તોડતા ન હોય, તમારું મમત્વ વધારતા હોય, એટલે તમને કોઈ ક્લેશ તો થવાના નહીં એની સાથે, તો રાગ થવાનો સંભવ બી વધારે. બોલતા થશે એટલે ખબર પડશે કેટલો રાગ રાખવાનો. ત્યાં સુધી તો લુલુ લુલુ કર્યા કરવાનું. તમે ઈચ્છો તારે ઉપર કરો, તમે ઈચ્છો તારે સુવડાવો. એ બિચારો એની ઈચ્છા એ વ્યક્ત કરતો નથી. એટલે આવા સમય બહુ નાજુક સમય છે રાગ થવા. સત્સંગ હોય તો નો પ્રોબ્લેમ. પણ રેગ્યુલર સંગીત શીખવામાં, સિતાર શીખતો હતો 94માં, તો શરૂમાં તો સર શીખવાડી જાય, પછી દિવસમાં 2-3 કલાક પ્રેક્ટિસ કરું. પછી પીએચડી સ્ટાર્ટ થયું, તો ધીમે ધીમે 8 કલાક પીએચડી લઈ લેતું. તો સિતારના પેલું રિયાઝ કરવાનું ટાઈમ નહીં, સર આવે ત્યારે કરવાનું. ત્યારે એકદમ પેપઅપ થઈ જાવ પાછું કે હવે આજ મંડી પડવું છે. એ જાય, એની સાથે બધું જ જાય. સત્સંગના અભાવમાં આવું થશે. નિરંતર સત્સંગ તમારે કરવું. આજે અડધો કલાક સત્સંગ કર્યો હતો ને પેલા ગ્રુપ. એક વાત કહી દઉં, એકદમ શોર્ટમાં કહી દઉં. હા, તો મેં કીધું પેલી અંધેરીથી એક ભાઈ બેઠા ટ્રેનમાં, સબર્બન ટ્રેન, અને અંધેરી ઇઝ ધ મેઇન જંકશન. તો સ્લો ટ્રેનને બદલે ફાસ્ટ ટ્રેન પકડી લીધી. આપણે પેલું ટ્રેન આવી તો આપણે ભાગીને પકડી લેવાનું મન થાય. પછી આપણે વિચારવાનું મન થાય કે મારે તો સાંતાક્રુઝ ઉતરવું છે, નેક્સ્ટ સ્ટોપ. તો એના માટે તો સ્લો ટ્રેન હોવી જોઈએ. ફાસ્ટ ટ્રેન હોય તો સીધા બેન્ડ્રા દાદર, હા બોરીવલી આમ આવ્યું, હા બેન્ડ્રા દાદર આમ જાય ટ્રેન. ચર્ચગેટ, આ બોમ્બે સેન્ટ્રલ અને ચર્ચગેટ, ઓકે બોરીવલી આમ. તો
તો અંધેરીથી ફાસ્ટ ટ્રેન પકડી દીધી. ફાસ્ટ ટ્રેન પકડીને પછી સાંતાક્રુઝ આવતું હતું, પણ એને ખબર પડી કે આ તો ફાસ્ટ ટ્રેન છે. અમે તો બહુ મજા કરી આજે, તો તમે બી કરી અહીંયા. હા, તો ફાસ્ટ ટ્રેન પકડી અને એ કોઇન્સિડન્ટલી ટ્રેન થોડી સાંતાક્રુઝ સ્ટેશન પર સ્લો થઈ. સિગ્નલ બિગ્નલ કંઈક નડ્યું હશે અને ઘણી સ્લો થઈ. બંધ નહીં પણ ઘણી સ્લો. એને થોડું લાવ ઉતરી જાઓ. એટલે એકદમ સ્લો થઈ, એ ઉતરો. અને જ્યારે ટ્રેન ચાલતી હોય ને વેન યુ ગેટ ડાઉન યુ હેવ ટુ રન ટુગેધર. હા, ને તો પડી જાઓ તમે. સો હી વોઝ રનિંગ ઓલ્સો. હી ન્યૂ ઓલ ધીસ. હી વોઝ સ્માર્ટર દેન યુ. કે ચાલુ મોશનમાં હોય અને ઇફ યુ ગેટ ડાઉન તો યુ હેવ ટુ બી રનિંગ, અધરવાઇઝ હી વોઝ રનિંગ. અને પછી ટ્રેન પાછી સ્પીડ પકડવા લાગી. બાજુના ડબ્બાવાળાને તો કે આ ભાઈ બિચારા ટ્રેન પકડવા આવ્યા છે પણ પકડી શકતા નથી. એ ખેંચી લીધો પાછો ઉપર. સો સવાર આઈ વોઝ ટેલિંગ ધેમ કે સાલું કેટલીય વાર આપણે મોહની ટ્રેનમાંથી નીચે ઉતરીએ છીએ, પાછી કોઈ ઘટના બને અને પાછા આપણે ખેંચાઈ જઈએ. આપણી આ જર્ની ચાલુ જ રહે છે ટ્રાન્સમાઇગ્રેશનની. નવા નવા કેરેક્ટર્સ આવે, નવી નવી ઘટનાઓ ઘટે અને આ ટ્રેન જસ્ટ ગોઝ ઓન. સો મેની ટાઈમ્સ આપણે હિંમત કરીને ઉતરી ગયા ચાલતી ટ્રેને, પણ પાછી કોઈ ઘટના બને, પાછા વી આર સક્ડ ઇનટુ. કરજો ભાઈ કંઈક. પહેલું તત્વ વિચારની અગત્યતા, બીજું તત્વ વિચાર માટેની પાત્રતા, ત્રીજું જિજ્ઞાસાપૂર્વકનું શ્રવણ, ચોથું આવી જિજ્ઞાસાપૂર્વકનું શ્રવણ કર્યું હશે તો શું થશે? તત્વ વિચાર. ખાલી સાંભળશો એટલું નહીં, આમ વોક પર બી નીકળ્યા હશો તો તત્વ વિચાર. કોઈ સુખદ દુઃખદ ઘટના બનશે તો ધેટ થિંકિંગ એના મેલે અંદરથી જાગશે. યુ નોટ રિમેમ્બરિંગ એની સત્સંગ, but it is just coming from within. That awareness increases. So, જે એકલતાનું દુઃખ હોય, એકલતા મીનિંગ લોનલીનેસ નું જે દુઃખ, હવે જે આત્માર્પિતોને આવશે તે એકલતાનું દુઃખ. આમ સડનલી કેવી રીતે કરાય? અહીંયા યજ્ઞસ્થળમાં સત્સંગ કેવી રીતે કરાય? ખાલી બે જ રો, બાકી બધા ભાગી ગયા મુંબઈ. એકલતાનું દુઃખ આવશે, તત્વ વિચારના એને એકાંતનું સુખ બનાવી દેશે. Solitude. See, loneliness is always a little painful, especially, ask the prema pits, charnar pits, રાતનો ઊંઘ જ ના આવે, લાઇટ બી બંધ કરી દીધી હોય ને ઊંઘ ના આવે તો યુ સ્ટાર્ટ ફીલિંગ લિટલ લોનલી. તો એકલતાનું દુઃખ, પણ વેર ધેટ ઇઝ સબસ્ટિટ્યુટેડ વિથ તત્વ વિચાર, એકાંતનું સુખ. આ ક્યારે લાઇટ બંધ કરે એટલે એક્ટિવિટીઝ બંધ થાય અને હું આત્મ ભાવના ભાવતા જ લહે કેવલ નાન રે એમાં રહો. એકલતાના દુઃખ, લોનલીનેસના દુઃખને સોલિટ્યુડનું બ્લિસ બનાવનાર, આનંદ બનાવનાર છે તત્વ વિચાર. યુ ગેટ ઇટ? તત્વ વિચાર. સો તત્વ વિચાર, આપણે તત્વ વિચારને બદલે અનેક બીજા પ્રયત્ન કરીએ. બિકોઝ વી નીડ ટુ બેટલ લોનલીનેસ. એટલે વી ટ્રાય ટુ રિમેન ઓક્યુપાઈડ વિથ ફ્રેન્ડ્સ, નેટફ્લિક્સ, સેવા વર્ક. That may also be a purpose, a wrong purpose of seva, to keep myself occupied. No, તો હું એકલો થાવ ને તો પછી મને બહુ ગભરાટ થાય, દુઃખ થાય. તો ઇટ્સ બેટર આઈ સ્ટે ઓક્યુપાઈડ. ધીસ આર રોંગ રીઝન. પણ ન કરવા કરતાં તો કરવું સારું છે. પણ ડિફરન્ટ થિંગ્સ. હું એકલો છું, દુઃખી છું, ચાલ લગ્ન કરી લઉં. અમેરિકામાં તો કોઈ મળે કે ન મળે મને? અહીંયા તો ઇન્ડિયામાં તો નહીં મળે, ટ્રિપલ ડિવોર્સ જ મળે. 55 વર્ષની ઉંમર છે મારી. અમેરિકામાં મળી જાય, ચાલો તો અમેરિકા જઈને લગ્ન કર્યું. એકલાનું દુઃખ સહન નથી થતું એટલે તે લગ્ન કર્યા. પછી લગ્નનું દુઃખ સહન નથી થતું એટલે ટાબરો કાઢ્યો કે કંપની રે. હવે આમ એકબીજાનું થોડું જોઈને કંટાળો આવી ગયો છે. સો જેવી આમ પ્રેગ્નન્સીની ખબર પડે, આમ ધેર ઇઝ અ થ્રિલ ઇન લાઈફ. પેંડા વેચવાનું સ્ટાર્ટ કરે છે હવે તો 1.5 મહિને જ ન્યૂઝ મળે ત્યારથી જ પ્રેગ્નન્સી. એટલો બધો ખુશ થઈ જાય, કારણ કે એટલું બધું એકલતાનું દુઃખ હતું એને એના વાઇફ વચ્ચે કે નાઉ ધીસ ચાઇલ્ડ ઇઝ બ્રિંગિંગ ધ હેપીનેસ.
પછી એ જ રૂટીન છોકરાઓને બનાવવાના ને ટ્યુશન્સ ને આને બધું. પછી એમ થાય કે મોટો થાયને લગ્ન કરે, આમ મેરેજનું એ થાય તો થ્રિલ આવે પાછી લાઈફમાં. થોડાક ટાઈમમાં ખબર પડે કે દિલ તો ખાલી બોલવા માટે જ દિલ છે, બાકી તો દિલ તોડે એવી છે. તો then suddenly આગમન ઓફ ન્યૂ ગ્રેન્ડસન, અગેન થ્રિલ ઇન લાઈફ. બિચારો આવેશમાં ને આશામાં જીવ્યા જ કરે છે. આવેશમાં જ લગ્ન કર્યા ને સન ને ગ્રેન્ડસનના આશામાં ને આશા, આવેશ અને આશામાં જિંદગી કાઢ્યા. એટલું ભાન નથી પડતું એ લગ્ન કરે છે એનામાં એમ એ હોંશથી, એ આશાથી મારી બધી અપેક્ષાઓ પૂરી કરશે. તો પેલી જડ છે કે ચેતન? જે છોકરી પરની છે ને એ જડ છે કે ચેતન? ચેતન. તો એની બી કોઈ એક્સપેક્ટેશન રહેશે કે નહીં? અને હવે તારી ને એની એક્સપેક્ટેશન અથડાશે કે નહીં? અલ્યા બે ભિખારી એક બાજુ ભીખ માંગે છે, આ ભિખારી આ ભિખારી, અને એને એક સુંદર નામ આપવાનું, લગ્ન. See, we can't bear our loneliness because of lack of તત્વ વિચાર. જેવો તત્વ વિચાર તમે આવશે ને, તમે એકાંતની મસ્તી ચાલશે. હું પૂર્ણ છું, મને બીજા કોઈની જરૂર નથી. I don't even need a person in life. I don't even need an activity in life. I am what I am. અને મારી મસ્તીમાં રહું છું. It is replaced by તત્વ વિચાર. See what તત્વ વિચાર can do. આત્મસિદ્ધિ બોલ્યા કર, ઊંઘ ના આવતી હોય તો એના અર્થો કર્યા કર, અને આને બધું સમજાવ્યું ને, ગ્રુપ્સ પાડ અને પેલું આમ કર્યા કર. કાંઈ ગ્રુપ્સ તો પાડ, બે ત્રણ ગ્રુપ્સ પાડ્યા કર, એ કર. કેટલી બધી મજા આવે. આ બધું, આ તો હજી હું સુવિચારનામાં મૂકું છું. આ બધી સુવિચારનામાં પણ યુ વિલ ફોરગેટ એકલતાનું દુઃખ. You are successful in changing your loneliness into solitude. So, સાધકની આ યાત્રા છે, અને અંતિમ તત્વ વિચારની અગત્યતા, તત્વ વિચારની પાત્રતા, તત્વ જિજ્ઞાસાપૂર્વકનું શ્રવણ, શ્રવણથી તત્વ વિચાર, અને લાસ્ટ તત્વ વિચારથી સ્વરૂપાનુસંધાન. સી, એક થિંકિંગ છે, એક પુટિંગ ઇન ટુ પ્રેક્ટિસ છે. સંસ્કાર, અજ્ઞાન દૂરથી ઉતારવું, પણ સંસ્કારો સામે તો હજી લડવાનું છે ને, તો અભ્યાસ તો જોઈશે ને. કોઈ બી ચીજ કઠિન જ લાગે, કોઈ પણ ચીજ, ડ્રાઇવિંગ, સ્વિમિંગ, કુકિંગ, એનીથિંગ ઇઝ ડિફિકલ્ટ ઇન ધ બિગિનિંગ. અભ્યાસ, પ્રેક્ટિસ, ઇટ બિકમ્સ ઇઝી. એક હાથથી ગાડી ચલાવે, પછી ઉપર બી જાયેલો જાય. સ્ટ્રેટ જવાને બદલે સ્ટ્રેટ જાય. એક હાથથી સાયકલ તો મેં ચલાવી છે, મુશરી મારવા માટે, કે એટલી સરસ આવડે છે સાયકલ એક હાથ, અને ટોપું પહેર્યા વિના, પાછું ટોપું પહેર્યા વિના. હા, તો anything needs abhyas, and abhyas needs top priority in your timetable. Best is fixed time, or at least in the day, in that day. You can't delay it, you can't postpone. It should get top priority. પણ બહુ સેવા હતી ને એટલે આજે ધ્યાન નહીં થયું. નો, આ અભ્યાસ ઇઝ વેરી મચ નીડેડ. નહીં તો મોં તને ખાઈ જશે. તું સેવા કરતો હોય કે ધંધો કરતો હોય, આઈ ડોન્ટ કેર, મોં તો તને એટેક કરી શકશે ઇફ યોર સાધના બિકમ્સ વીક. ઇટ શુડ ગેટ ટોપ પ્રાયોરિટી. ટોપ બી લખજો અને પ્રાયોરિટી બી લખજો, લખતા હો તો. I am not saying only priority, I am saying top priority it should get. It should be so important in your life. So you can aspire for self-realization or samyak darshan. But top. Prime Minister સાથે મુલાકાત છે, appointment. નેમી પ્રાઇમ મિનિસ્ટર સાથે છે, સવારના 5 વાગે પહોંચી જશો. કયા કયા એક્સક્યુઝિસ કાઢશો? ફિનિશ. પરમાત્મા સાથે અપોઇન્ટમેન્ટ છે, ચાલો. એવરી મોર્નિંગ 6 o'clock પરમાત્મા સાથે અપોઇન્ટમેન્ટ છે. નાવ કેન યુ સે કે રાતના ઊંઘ નથી આવી એટલે બહુ લેટ થયું હતું,
એટલે સવારના એની ટ્રાફિકનો બહાનું નથિંગ. 2 કલાક વહેલા જઈને પહોંચી જવાનું. પ્રાઇમ મિનિસ્ટર સાથે અપોઇન્ટમેન્ટ. પ્રાઇમ મિનિસ્ટર નહીં, ભગવાન સાથેની અપોઇન્ટમેન્ટ છે. ગમે તે યુ શુડ નો, યુ શુડ હેવ ધ વિવેક between Shreya and prayer. Difficult words, worthwhile and worthless. This is worthwhile, this is worthless. So movie જોયો તો જુઓ, પણ not at the cost of your sadhana. Finish your sadhana, પછી એક્સ્ટ્રા સાધનાને બદલે તને થોડું એન્ટરટેનમેન્ટ લેવું છે હમણાં, ટેક ઇટ. આખો દિવસ મને સંભળાવ્યા કરે, કાંઈ બી કરે તો નહીં. તમે જ કીધેલું ને થોડી થોડી હવા કાઢવાની, થોડી થોડી હવા કાઢવાની. તો આજે કંઈક ખાવાની વાત હતી, કંઈક ખાવાની વાત હતી. મેં શું કરે તું આખી ખાઈશ? તો કે તમે જ કીધું થોડી થોડી હવા કાઢવાની, નહીં તો પછી બહુ મન થઈ જશે એક દિવસ. અરે થોડી થોડી હવા કાઢે, થોડી થોડી કીધી છે, પણ નોટ એટ ધ કોસ્ટ ઓફ યોર સાધનાસ. ફિનિશ યોર સાધનાસ, દેન યુ ફીલ કે એક્સ્ટ્રા સાધના આઈ શુડ હેવ બીન ડુઈંગ, પણ અત્યારના જરા મન થોડું વીક છે, મારે કાંઈ નેટફ્લિક્સ okay, at this bhumika I don't mind, but not at the cost of sadhana at this bhumika also. Top priority it must get. અને દેખીતું કોઈ વાર નુકસાન બી કરવું પડે ને ભૌતિક, ભાવિનું આત્મહિત લક્ષ્યમાં રાખીને પણ give it a top priority. કોઈ વાર અહીંયા પ્રતિષ્ઠા મહોત્સવ છે, પણ બહુ મોટી બિઝનેસ ડીલ તારી થવાની હોય તો દેખીતું નુકસાન છે તો કરજે નુકસાન, પણ આ જ સમયે તારું સમ્યક દર્શનની વાવણી થશે. આજે આજે કાલથી તું આશ્રમમાં આવી જશે તો પણ નહીં થાય, પણ આજે બિકોઝ ઇટ્સ ઓલ અબાઉટ ઇમ્પોર્ટન્સ, રાઈટ, કે કેટલી પ્રાયોરિટી તું આપી શક્યો. આજે દેખી તું ભૌતિક નુકસાન કરી, સારામાં સારી જોબ હોય તો પણ નુકસાન કરજે, પણ તારું ભાવિ હિત આત્માનું એ તો નહીં જ ચૂકતો. વર્ષોની મહેનતનું હોય એ પોસ્ટ, એ પદ પર આવવાનું, હા, પણ મારું આયુષ્ય પૂરું થઈ જશે તો મારા આત્માનું શું? એમ કરીને આજે અમે બહુ લાંબી કઠોપનિષદની બધું બધા જુદા જુદા મંત્રોની અમે સત્સંગ કરતા હતા. એ મૂડ આવ્યો તો એ રીતે ચાલુ કર્યું. અડધો પોણો કલાક બેઠા હતા. એન્ડ આઈ એમ ઓલરેડી having a problem to have to start at least one line નહીં, only the date પણ તમને આ સમજાઈ ગયો હોય તો હું લઈ લઉં ડેટ. સમજાઈ ગયો કે ટોપ પ્રાયોરિટી આપીને અભ્યાસ કરજો. ખાલી વાંચન ને શ્રવણથી નહીં થાય. કઠોપનિષદમાં બી કીધું કે એનાથી ન લભ્યતે, નહીં પ્રાપ્ત થાય, પ્રવચનોથી પ્રાપ્ત નહીં થાય. તારું ઘોલન જોઈશે, તારું સ્મરણ જોઈશે. રસગુલ્લા બહુ ગલ્યા હોય, આ જાનવાથી કેવું મોડું મીઠું થઈ ગયું તમારું? થયું? કોઈનું થયું? મોઢામાં મૂકો તો થયું? બસ ખાલી પ્રવચન સાંભળવાથી કશું જ નહીં થાય. યુ હેવ ટુ એક્સપિરિયન્સ ધેટ અવેરનેસ ફર્સ્ટ એન્ડ ધેન ગો ઇન ટુ ધેટ ટ્રાન્સેન્ડેન્ટલ એક્સપિરિયન્સ. દૂધ બહુ પુષ્ટિકારક છે એમ જાણ્યાથી કેવી તાકાત આવી ગઈ કે નહીં? પીવું પડે દૂધ. સિમ્પલ. People want to talk about religion. People want to fight for religion. People are ready to die for religion. But people do not want to live according to religion. This is the tragedy. What? People don't want to live according to religion. ટાગોરે તો એટલી સુંદર વાત કરી કે એવી ઊંચી ઊંચી આધ્યાત્મિક વેદાંતની વાતો કરતા મેં જોયા છે. અને લેક્ચર ચર્ચા પૂરી થાય પછી ત્યાં કલકત્તા બાજુ પેલું તંબાકુનું વ્યસન બહુ હોય, એ લોકોની તંબાકુની ડબ્બી ન મળે ને આકાશ પાતાળ એક કરી નાખે. અને જે બી સર્વન્ટ હેલ્પર્સ કે હોય એની સાથે ઝઘડો કરી મૂકે. તો કે આ કેવો ધર્મ કે જે તારા કશાયને બી શાંત નથી રાખી શકતો, તારી વિષય લુબ્ધતાને પણ કંટ્રોલમાં રાખી નથી શકતો, અને તારી ઊંચી લોફ્ટી ટોક્સ કરવાનું બી તું કંટ્રોલમાં નથી રાખી શકતો. ઊંચા દ્રવ્યગુણ પર્યાયની વાત કરે અને છીંકણી ન મળે તેમાં તો કેટલો હંગામો કરી શકે. તો કે નાનપણથી આવા દ્રશ્યો જોઈને મને આ તો ધર્મ ન જોઈ શકે.
You are getting it? See, I'm going back to my vitragno dharma. વિકાર રહિત તારું ચિત્ત થવું જોઈએ, ક્લેશ રહિત તારું ચિત્ત થવું જોઈએ, એ વિતરાગનો માર્ગ છે. સિમ્પલ. તો વિતરાગનો ધર્મ ડિટેલ્ડમાં સુંદરતાથી સમજાવનાર આ પત્રનું અવલંબન આપણે લઈ રહ્યા છે. હું ખાલી વાંચી જાઉં છું પત્ર, પણ આઈ થિંક પત્રાંક 843 વસો પ્રથમ આસો સુદ છઠ બુધવાર 1954. આટલું હું સમજાવવા ઈચ્છું છું. 1 કલાક લાગશે. આટલું વસો પ્રથમ આસો સુદ છઠ બુધવાર 1954. પત્ર બાકી નહીં વાંચું હું, બસ ડેટ, because I have to explain to whom, why, where and when. ક્યાંથી લખાયો છે, ક્યારે લખાયો છે, કોને લખાયો છે અને કેમ લખાયો છે. તમે એમ નહીં વિચારતા કે આ ચારે ચીજ 1 મિનિટમાં થઈ જશે, એટલે 4 મિનિટમાં. આઈ કેન ડુ ઇટ, એકચ્યુઅલી આઈ કેન ડુ ઇટ. સો જે પત્રનું કોન્ટેન્ટ છે ને, ધ ફર્સ્ટ ફિલિંગ યુ વિલ હેવ ઇઝ આ ચોક્કસ અંબાલાલ ઉપર લખાયો હશે. વાય? બિકોઝ અંબાલાલભાઈ ઉપર આવા વિષયના ઘણા પત્ર કૃપાળુદેવે લખ્યા છે. ખેદ નહીં કરતા, શૂરવીર પનું ગ્રહીને, જ્ઞાનીને માર્ગે ચાલતા, મોક્ષ પાટન સુલભ છે, 819મો પત્ર. એટલે આવા કોન્ટેન્ટ જોઈને એવું લાગશે કે આ ચોક્કસ અંબાલાલભાઈ ઉપર લખ્યું હશે. બિકોઝ હી વોઝ સફરિંગ ફ્રોમ પ્રશસ્ત દ્વેષ. ખેદ ઇઝ પ્રશસ્ત દ્વેષ. પોતાનું કાયરપણું કે પોતાનો અપરાધ કંઈ કર્યો હોય અને એનો ધિક્કાર ભાવ, અણગમો થાય, એને શાસ્ત્રીય ભાષામાં પ્રશસ્ત દ્વેષ કીધો છે. જેમ સદગુરુ ઉપરનો પ્રેમને પ્રશસ્ત રાગ કીધો છે, તેમ પોતાનો દોષનો ધિક્કાર એને પ્રશસ્ત દ્વેષ કીધો છે. અને પ્રશસ્ત છે એટલે ઇઝ ગુડ, પણ અંતે તો દ્વેષ છે, એટલે યુ હેવ ટુ ગો બિયોન્ડ ઇટ. So from the contents you might feel કે આ ચોક્કસ સંબોધન કંઈ છે નહીં, ભાઈ સૌભાગભાઈ કે એવું કોઈ સંબોધન નથી, આ ચોક્કસ અંબાલાલ ઉપર લખાયો હશે. but that's not possible because the date says this date અંબાલાલ ભાઈ was in સેવા, કૃપાળુદેવની સેવામાં. તો લાગે છે લલ્લુજી મુનિ પર હશે. હા, લલ્લુજી મુનિ ઉપર. ઓ વસો છે. ઓ વસો તો લલ્લુજી મુનિ માટે જ ગયા હતા ત્યાં જ. સો એ તો સામે હતા. કઈ યાદ આવે છે કે નહીં? 1954 4 હા 4 રિટ્રીટ્સ, 52 4 રિટ્રીટ્સ, 54 4 રિટ્રીટ્સ. હા, મુંબઈથી શ્રાવણ વદ દસમે પર્યુષણ 1-2 દિવસ પહેલાં કાવીઠા. હા, પેલું અગાધ સ્ટેશન પર ઉતરેલા વેઇટિંગ રૂમમાં. હા, આઈ એમ ટેકિંગ યુ ટુ ધ રાજકથા ડેઝ. આઈ એમ ટેકિંગ યુ બેક ઇન ટાઈમ. 5 મિનિટ 2 મિનિટ. હા, પછી કાવીઠા ગયા હતા અને પછી કેવી અદ્ભુત ચર્યા. અંબાલાલભાઈની પેલી લબ્ધિ, પર્યુષણ પર્વ આખો કાવીઠામાં ઉજવ્યો હતો. છોકરાઓને સ્કૂલમાં જઈને બોધ આપ્યો હતો, છાસ કે ઘી. યુ રિમેમ્બર? અને કેટલા મકાનનું અંતર હતા છતાં અંબાલાલભાઈ બધું આખી જે લબ્ધિ પ્રગટેલી. હા, ઓલ દેટ. હાઉ મેની ડેઝ ડીડ હી સ્ટે? 20 ડેઝ. અને ભાદરવા સુદ 13 એટલે પાંચમની સંવત્સરી ચાલતી હતી તે વખત. અને થોડા દિવસ પછી 8 દિવસ પછી ભાદરવા સુદ 13 he went to વસો for 1 month. ભાદરવા સુદ 13 થી પ્રથમ આસો સુદ 13. ભાદરવા સુદ 13 તમને કંઈ નહીં સમજાય, આ મોટા માટે છે. ભાદરવા સુદ 13 એટલે તમે સમજ્યા, પર્યુષણ પછી નીકળ્યા પ્રભુ અને 1 મહિનો રહ્યા વસો. ભાદરવા સુદ 13 તે વખતે 2 આસો મહિના હતા, એટલે પ્રથમ આસો સુદ 13 1 મહિનો 30 days. વાય વસો? બિકોઝ લલ્લુજી મુનિ આદિ 3 ઠાણાના ચાતુર્માસ વસોમાં હતું અને 4 ઠાણાનું ચાતુર્માસ ખેડામાં હતું. એટલે આ 3ની વિનંતી હતી કે પ્રભુ કંઈક સત્સમાગમ આ ચાતુર્માસમાં કંઈક કરો, અમારું કંઈક કલ્યાણ કરવા માટે અમે તો નહીં આવી શકીએ, મુનિ મર્યાદામાં છે, આપ અમને દર્શન સમાગમ માટે આવો. તો પ્રભુને થયું કે લાવો
અહીંયા સુધી આવ્યો છું, કાવીઠા સુધી. તો વસો છે. વસો પહોંચ્યા. લલ્લુજી મુનિ કેવી આતુરતાથી વાટ જોતા હતા ને બધું આઈ એક્સપ્લેન ડ્યોરિંગ રાજકથા. અને પછી પ્રભુ પૂછે છે, કેટલા દિવસ સ્થિતિ કરીએ મુનિ? તો કે દર વખતે 3-4 દિવસનો સમાગમ મળે છે. ક્યાંય બી મળતો 3-4 દિવસનો. આવી રીતે 1.5-2 મહિના ને 1.5 વર્ષ પડ્યા નહોતા રહેતા. 3-4 દિવસનો સમાગમ મળે, એમાં તો બધું લઈ લેવાનું. તો કે આ વખતે માંગી લે, હિંમત કર લલ્લુ, હિંમત કર, એમ પોતાને કહેતા હશે, હિંમત કર, હિંમત કર. તો બોલી દીધું 1 મહિનો. પ્રભુ કીધું કબૂલ, કબૂલ હૈ, કબૂલ હૈ, કબૂલ. જાણે નિકા પડતા હોય એવી રીતે કબૂલ. અરે આવો આપણે, અરે મહિનો. અને પછી તો વોટ રમખાન હેપન, યુ નો, કે he was only not allowed to come in the satsang and all. You know the whole thing, so I'm not repeating. I'm just showing you that કે એમાં આસો સુદ છઠનો આ વસોતી પત્ર છે. સો ભાદરવ સુદ 13 થી પ્રથમ આસો સુદ 13, 1 મહિનો વસો, એમાં વચ્ચે ભાદરવ સુદ પ્રથમ આસો સુદ છઠ ના દિવસે વસોતી આ પત્ર છે. એ પાછું એ લાવવા માટે. અને લાસ્ટ ડે ઓફ વસો એન્ડ સમ્યક દર્શનની પ્રાપ્તિ લલ્લુજીને મુનિ કરાય. ત્યાંથી હી વેન્ટ ટુ ઉત્તરસંડા ફોર 21 days, 3 weeks. અને અંબાલાલભાઈને જરા હોશિયારી લાગી તો કે વાણિયાભાઈ પેકઅપ એન્ડ ગેટ લોસ્ટ. તો કે બાપ ભગવાન તમારી સેવા કોણ કરશે? રસોઈ કરતાં કોઈને નથી આવડતું, તમને શું જોઈએ, ક્યારે જોઈએ, બધું મને જ ખબર છે, મને જ બધું ખબર છે. પેકઅપ એન્ડ ગેટ લોસ્ટ. તો કે કોણ કરશે? તો કે મોતીલાલ ભાવસાર કરશે. પ્રભુ એને કાંઈ જ ખબર નથી. ગેટ લોસ્ટ, પેકઅપ એન્ડ વેન્ટ. લહેરાભાઈ થોડા દિવસ રહ્યા પછી લહેરાભાઈને બી કીધું જાઓ સાઈલા, મોતીલાલ કરશે. જે બહુ ચપ ચપ નહીં કરવા ને એ જ મને ચાલશે. કારણ કે મારી અંતરંગચર્યા એવી છે એમના કે મને ઘડી ઘડી પૂછવા બી આવશે ને કે આ ખપશે, આ નહીં ખપશે, તો મને વિક્ષેપ પડશે. આને કાંઈ ખબર નથી ને એટલે કહેશે ભગવાન જે કહેશે તે કરીશ. અને અદ્ભુત અપૂર્વ અવસરમાં જે આખી વર્ણવી છે એવી મુનિચર્યા. અને ત્યાંથી પ્રભુ ખેડા ગયા, કારણ કે દેવકરણજી મુનિ કે બધું લલ્લુજીને જ તમારે આપવું છે, અમને પણ સમાગમ આપો. ત્યાં 30 આપો તો અમને બી 30 આપો. તો કે 30 ને 23 દિવસ પ્રભુ ખેડા રહ્યા અને અદ્ભુત યોગીન્દ્રના દર્શન કર્યા. દેવકરણજી મુનિ જેમને આવી શ્રદ્ધા જાગી નહોતી પહેલા કૃપાળુદેવ પ્રત્યે, પણ ખેડાના સમાગમમાં એમનું હૃદય બી પીગળી ગયું. અદ્ભુત દર્શન કર્યા અને અદ્ભુત દશા બી પ્રાપ્ત કરી પોતે પણ. અને પ્રભુની તો ચિત્તવૃત્તિ કેટલી શાંત થઈ ગઈ કે મૃગલાઓ આવીને પેલું ખણી જાય ને એ બધી વાત ત્યાંથી કરી કે એવા થડની જેમ, આમ ઝાડની જેમ કે મૃગલાને લાગે કે આ નિર્જીવ છે, ખાજ આવી છે તો મારું માથું ઘસી દઉં. ત્યાં એવા શાંત સ્થિર. સો ધીસ ઇઝ ધ 4 ક્ષેત્ર retreat, the spiritual retreats in ચાતુર્માસ. ત્યાં આ ખેડાની પતિ છેક આસોવદ 11, એટલે દિવાળીના 2 દિવસ પહેલા, 2-3 દિવસ પહેલા દિવાળી he used to spend with his mother in ભવાનિયા. માને સખત કે દીકરા તું ક્યાંય બી જા પણ દિવાળી મારી સાથે કરજે, કોઈ દિવસ છોડી નથી. આટલી અદ્ભુત દશા હોય તો who would want to go back home? જ્યાં માનો વિક્ષેપ તો કેવો હોય, યુ નો, મમતા હોય, પણ તો બી આ ખાને આ કરને તે કર. વર્ષે એક જ વખત આવતો હોય દીકરો મુંબઈથી, તો માનો એક વિક્ષેપ તો ખરો જ. તો બી નેવર લુક એટ હિમ. ઇઝ ધીસ થિંગ. માને ખુશ કરવા માટે દિવાળીના આગલા દિવસે ભવાનિયા પહોંચી જાય. લોટ્સ એન્ડ લોટ્સ ટુ લર્ન. આ પત્ર તો શીખવાડશે, પણ પ્રભુનું જીવન જ એટલું બધું શીખવાડી દે છે. સો પ્રથમ આસો સુદ છઠનો આ પત્ર છે વસોથી. તો આવી પ્રભુની અંતરંગ સ્થિતિ હતી, આવી બહિરંગ એમની વિહાર યાત્રા હતી, અને એવા પ્રસંગે આ પત્ર લખાય છે. સો વસો પ્રથમ આસો સુદ છઠ, એટલે એક્ઝેક્ટ હાફ ટ્રીપ પર બુધવાર અને 1954, 54ની સાલે. નાઉ ટુ હુમ, બીકોઝ સંબોધન તો છે ને. તો મેં પહેલાં કીધું કે અંબાલાલભાઈ ઉપર લખાયું હશે એવું લાગે, પણ અંબાલાલભાઈ નોટ પોસિબલ. વાય?
He was in Seva. Lalluji Muni possible? Why? He was there. સૌભાગભાઈ પરસ. એમનો તો દેવી લઈ થઈ ગયેલો 53માં, 53માં દેવી લઈ થઈ ગયેલો, આ 54 છે. જૂઠાભાઈ પરસ એમનો તો ક્યારનો દેવી લઈ થઈ ગયેલો. 4 ભક્ત રત્નો ઉપર આ પત્ર નથી. ધેટ્સ વોટ આઈ વોન્ટ ટુ સે. આ કોઈક કોન્ટેન્ટ જોઈને એવું લાગે છે કે કોઈક વૃદ્ધ ભક્ત હશે. હી ઇઝ એકદમ ઇન હિઝ લાસ્ટ, નોટ દેટ ઇઝ ઓન ધ મૃત્યુ સમય એમ નથી, વૃદ્ધ અવસ્થા છે. એન્ડ સડનલી લાઈક ટિપિકલ ચરણાર્પિત્સ, પ્રેમાર્પિત્સ, હી હેઝ ગોન ઇન ટુ દેટ લિટલ, ઓહ મારી ઉંમર થઈ ગઈ, મારી ઉંમર થઈ ગઈ અને હવે મનુષ્ય બહુ વીતી જઈ રહ્યા છે, આયુષ્ય પૂરું થવા આવે છે, કંઈ કરવાની શક્તિ નથી, મારું શું થશે પ્રભુ? એવી જાતની લો ફિલિંગમાં ચાલ્યો ગયો છે, જેના ઉપર આ પત્ર લખાયો છે. એના લિટલ લો ફિલિંગ કે મનુષ્ય ભાવ ઘડપણ આવી રહ્યું છે, મેં કંઈ ધર્મ કર્યો નહીં, મેં કંઈક શાસ્ત્રો વાંચ્યા નહીં, મેં કોઈ મોટી તપસ્યા કરી નહીં, મેં ઊંડા ધ્યાન અનુષ્ઠાનો કર્યા નહીં, હવે કરવાની શક્તિ પણ રહી નથી, કર્યું નહીં એક વાત અને કરવાની શક્તિ બી નથી, તો મારું શું થશે? એવા લો સિંકિંગ ફિલિંગમાં આ મુમુક્ષુ ગયો છે. એને રાઈટ ડિરેક્શન આપવા માટે, એને પેપઅપ કરવા માટે આ પત્ર લખ્યો છે. હું ખાલી ફાસ્ટ આ પત્ર વાંચી જાઉં છું અને ડે વાઇઝ તમને ખાલી ટીક કરાવી અને આજનો વિષય પૂરો કરું. સો ડે 1 ઓનલી ધ ડેટ, ધ ડેટ ટુક ડે 1. પછી જે પેરેગ્રાફ છે દેટ ઇઝ ડે 2. શ્રીમદ વિતરક ભગવતોએ નિશ્ચિતાર્થ કરેલો એવો અચિંત્ય ચિંતામણી સ્વરૂપ. 7 એડજેક્ટિવ્સ છે. પરમ હિતકારી, પરમ અદ્ભુત, સર્વ દુઃખનો નિસંશય આત્યંતિક ક્ષય કરનાર, પરમ અમૃત સ્વરૂપ, સર્વોત્કૃષ્ટ, શાશ્વત ધર્મ, જયવંત વર્તો, ત્રિકાલ જયવંત વર્તો. સો ધીસ કોન્સ્ટિટ્યુટ્સ ધ હોલ મંગલાચરણ ઓફ અસ which we sing before the path. તે શ્રીમાન ચતુષ્ટય સિદ્ધ, that whole paragraph is the વિષય of day 3. તે શ્રીમદ અનંત ચતુષ્ટય સ્થિત ભગવતો અને તે જૈવન ધર્મોનો આશ્રય સદૈવ કર્તવ્ય છે. જેને બીજું કાંઈ સામર્થ્ય નથી એવા અબૂધ અને અશક્ત મનુષ્યો પણ તે આશ્રયના બલથી પરમ સુખ હેતુ એવા અદ્ભુત ફળને પામ્યા છે, પામે છે અને પામશે. માટે નિશ્ચય અને આશ્રય જ કર્તવ્ય છે, અધીરજથી ખેદ કર્તવ્ય નથી. હવે નેક્સ્ટ લાઇન ઇઝ ધ વિષય ઓફ 4th ડે. ચિત્તમાં દેહાદી ભયનો વિક્ષેપ પણ કરવા યોગ્ય નથી. હું મરી જઈશ તો, મને કેન્સર આવી જશે તો, આવું બધું વિક્ષેપ કરવાની જરૂર નથી. તો શું કરવાનું? દેટ ઇઝ ડે 5. દેહાદી સંબંધો જે પુરુષો હર્ષ વિતાર્થ કરતા નથી તે પુરુષો પૂર્ણ દ્વાદશાંગને સંક્ષેપમાં સમજ્યા છે તેમ સમજો, એ જ દ્રષ્ટિ કર્તવ્ય છે. ડિરેક્શન આપે છે. હવેની એક લાઈન, હું ધર્મ પામ્યો નથી, હું ધર્મ કેમ પામીશ એ આદિ ખેદ નહીં કરતા. ધીસ ઇઝ ડે 6. તો શું કરવાનું? વિતરાગ પુરુષોનો ધર્મ જે દેહાદી સંબંધિથી હર્ષ વિષાદ વૃત્તિ દૂર કરી આત્મા સંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છે એવી વૃત્તિનો નિશ્ચય અને આશ્રય ગ્રહણ કરી તે જ વૃત્તિનું બલ રાખવું. આ ડે 7. અને લાસ્ટ સંવત્સરીનો વિષય. અને જો અને મંદ વૃત્તિ થાય ત્યાં વિતરાગ પુરુષોની દશાનું સ્મરણ કરવું, તે અદ્ભુત ચરિત્ર પર દ્રષ્ટિ પ્રેરીને વૃત્તિને અપ્રમત્ત કરવી એ સુગમ અને સર્વોત્કૃષ્ટ ઉપકારક તથા કલ્યાણ સ્વરૂપ છે. સિગ્નેચર નિર્વિકલ્પ. કેવી દશા હશે પ્રભુની વસોમાં. તો આ રીતે આપણે 8 દિવસ. આદર્શ જીવન શૈલીને સુખ પ્રાપ્તિની પવિત્ર પદ્ધતિ, પરમ શાંતિ
ઉપજાવનારી નિર્મલ વિદ્યા એવી પરિભ્રમણ ટાળે ઉત્તમ સુખમાં ધારે એવો વિતરાગનો એ ધર્મ અટકું નહીં બાહ્ય પ્રવૃત્તિ કે પર્યાયમાં સ્વરૂપને હવે નહીં ચૂકું તત્વ વિચારની અગત્યતા સમજી તેની પાત્રતા કેળવું તત્વ જિજ્ઞાસાથી શ્રવણ નિત્ય નિયમિત એકાગ્ર ઉલ્લાસે તત્વ વિચાર જાગે તો એકલતા સવી એકાંત નિમસ્તી થાય હો શ્રેય પ્રેયનો વિવેક રાખીને થાય સ્વરૂપાનુસંધાનનો અભ્યાસ તારા વચને વિતરાગનો ધર્મ સુણો તો ઉત્તમ સુખને પામું એ તારા નયણે અમી રસ ઝરતા રે અમી ઝરતા રે ગુરુ છાટો રે કૃપાળુ અમી છાટડા ઓ તારા નયણે અમી રસ ઝરતા રે પ્રભુ છાટો રે કૃપાળુ અમી છાટડા ધન ધન ભાગ્ય અમારા પરમ કૃપાળુ દેવને પામ્યા ધન ધન ભાગ્ય અમારા વિતરાગનો ધર્મ પામ્યા સંગ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ છે મારું હર્ષ
शाने हूँ समरू हो वाला तारा अद्भुत चरित्र थी प्रेरा नमो निर्विकल्पाया कल्याण स्वरूपाया करी वृत्ति अप्रामत तुझ मां भड़ू वीतराग धर्म मानव जय जयवंत वर तो त्रिकाण कृपाणु धर्मदाता मारा सद्गुरु धन धन भाग्य अमारा परम कृपाळु देव ने पाम्या वीतरागनो धर्म जयवंत वरे तो वीतरागनो धर्म जयवंत वरे तो बोली श्री सद्गुरु देव की जय परम कृपाळु देव की जय त्रिलोकनाथ की जय आज के आनंद की जय पर्वाधिराज पर्युषण पर्व की जय ओम।